હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. વેલકમ. હરે કૃષ્ણ. મહેશ કાપડિયા પ્રભુ, અનિલ હરે પટેલ પ્રભુ, કૃષ્ણ. હરે કૃષ્ણ. હિરલ માતાજી, હિરલ પટેલ માતાજી, હિરલ પાઠક માતાજી, મીનાક્ષી માતાજી, નૈના નડિયાદરા માતાજી, લિખિતા માતાજી, હરે કૃષ્ણ. માનસી હરે કૃષ્ણ માતાજી, પ્રભુજી, પૂર્વી દંડવત પ્રણામ. માતાજી, દંડવત પ્રણામ. રાજેન્દ્ર પ્રભુ, જિગીષા માતાજી, નીલપા માતાજી, સવિતા માતાજી, પ્રભુજી સાદર પ્રણામ. ભાનુબેન, હરે કૃષ્ણ. વિશાલ પ્રભુ, આરતી માતાજી, ગણેશ પટેલ પ્રભુ ફ્રોમ પાલનપુર, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડિયાત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. વેલકમ. બિનલ માતાજી, હરે કૃષ્ણ. ગીતા પ્રિયા વ્રજરાની માતાજી એન્ડ મિત્રવિંદા સુમુખી માતાજી, સવિતા માતાજી, પિયુષ પ્રભુ, સરોજબેન પટેલ માતાજી, સૂર્યકાંત પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. ચંચલ અગ્રવાલજી, હરે કૃષ્ણ. એન્ડ જયંત પટેલ પ્રભુ, પરેશ શાહ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. વેલકમ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હરે કૃષ્ણ. રતિલાલ પ્રભુ, વેલકમ. શરૂઆત કરશું આજનું સેશન. તમારું બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે કે આજે આપણે 54મી બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધી આપણે ભગવદ્ ગીતાની 53 બેચ પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 54મી બેચમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જ્ઞાન યજ્ઞની શરૂઆત આજે આપણે કરવા જઈ રહ્યા છીએ અને આજનો જે દિવસ, આજની જે શરૂઆત છે, એમાં આપણે 3 મહત્વના પાસા કવર કરીશું કે એક તો આ 18 દિવસનો જે અધ્યાય, 18 દિવસનો જે કોર્સ છે કઈ રીતના ચાલશે, એટલે ઓરિએન્ટેશન. બીજું શ્રીમદ ભગવદ્ ગીતાનું મહાત્મય અને ત્રીજું આજનો અધ્યાય પેલો અર્જુન વિષાદ યોગ, એના વિશે ચર્ચા કરીશું. અને થોડું જેના દ્વારા આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે એવા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ વિશે થોડો પરિચય મેળવવાની આપણે કોશિશ કરીશું. એટલે આજે આપણે 3-4 મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. મયુર પ્રભુ, વેલકમ. પરબત પ્રભુ, હરે કૃષ્ણ. કિરણ ગોર, હરે કૃષ્ણ જી બોલ. પ્રભુજી. હરે કૃષ્ણ. કિરણ પ્રભુ, હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચંદ્રિકા માતાજી, હેમલતા માતાજી, સ્વીટી હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. દીપ્તિ પટ માતાજી, હરે કૃષ્ણ. સ્વીટી માતાજી, હરે કૃષ્ણ દંડવત પ્રભુ. પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ. હરે કૃષ્ણ. આરતી માતાજી, સુરક્ષા માતાજી, બીના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. પ્રકાશ પ્રભુ, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. જીવેશ્વર કૃષ્ણ ચંદ્ર પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, દંડવત વેલકમ. પ્રણામ. વેલકમ. વિક્રમ પ્રભુ, હરે કૃષ્ણ. હરે બોલ. ચાલો હરે શરૂઆત કૃષ્ણ કરશું. પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી, કૃષ્ણ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવદ્ ગીતા 18 દિવસ અને 18 અધ્યાય નો જે જ્ઞાન યજ્ઞ છે એની આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો શરૂઆતમાં કાર્યક્રમની જે રૂપરેખા છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો અત્યાર સુધી મેં કહ્યું એ પ્રમાણે 53 બેચ પૂરી થઈ, 54મી બેચમાં આજે આપણો પ્રવેશ થયો. ઇસ્કોન મેંગલુરુ દ્વારા પ્રસારિત થતો આ કોર્સ વિશ્વના દરેક ખૂણાઓ સુધી પહોંચી રહ્યો છે. તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે. અને અલગ અલગ ભાષાઓમાં, અલગ અલગ દેશની અંદર આ કોર્સને સમજાવવામાં આવે છે, ભગવદ્ ગીતા ભણાવવામાં આવે છે. વર્લ્ડ લાર્જેસ્ટ ઓનલાઈન ભગવદ્ ગીતા કોર્સ જેમાં તમે અત્યારે હાજરી આપી રહ્યા છો. તો એવા કોર્સની અંદર મને સેવા આપવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. હું તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. તો ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપાથી આ જ્ઞાન યજ્ઞની શરૂઆત થઈ રહી છે. તમે જે તમારી સામે સ્ક્રીનમાં ભગવાન જોઈ રહ્યા છો એ ઇસ્કોન મેંગલુરુના ભગવાન છે, રાધા અને ગોવિંદજી. બરાબર. તો આજનો ઓરિએન્ટેશન ની શરૂઆત
અભ્યાસક્રમના પરિચયથી કરીશું કે કેવી રીતના અભ્યાસક્રમ ચાલવાનો છે. તો ક્યાંથી શરૂઆત થઈ છે આ કોર્સની? ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, મેંગલોર, કર્ણાટકમાં. અને અમારા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય પ્રભુપાદની પ્રેરણાથી આ કોર્સને ડિઝાઇન કરવામાં આવ્યો છે. ઇસ્કોન મેંગલુરુનું મંદિરનું એડ્રેસ, એનો કોન્ટેક્ટ નંબર બધું તમારી સાથે શેર કરીશું. ક્યારેક સમય મળે, મેંગલોર સાઈડ જવાનું થાય, જરૂરથી અમારા મંદિરની વિઝિટ કરજો. ખૂબ સુંદર મંદિર છે, સમુદ્ર કિનારે છે, આજુબાજુમાં ખૂબ હરિયાળી છે અને ખૂબ આનંદ આવશે જો તમે ત્યાં રોકાશો. રોકાવાની અને રહેવા જમવા અને પ્રસાદની વ્યવસ્થા પણ થશે. બરાબર, તો એનું એડ્રેસ પણ તમારી સાથે અમે શેર કરવાના છીએ. તો 18 દિવસ અને 18 અધ્યાય એટલે રોજ 1 કલાકનો ક્લાસ રહેશે તમારો, 8 થી 9. એક દિવસમાં આપણે એક ચેપ્ટર ભણવાના છીએ. બરાબર, 18 દિવસ અને 18 અધ્યાય. દરેક અધ્યાયના મુખ્ય મુખ્ય પાસાઓને કવર કરીશું. એ પોસિબલ નથી કે 700 શ્લોક આપણે 18 દિવસમાં ભણી લઈએ, પણ મારી એ ગેરંટી છે કે 18 દિવસમાં તમને 18 અધ્યાયની અંદર શું આવે છે ખબર પડી જશે. ભગવદ્ ગીતાનો સાર શું છે એ ખ્યાલ આવી જશે. ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે એ ખ્યાલ આવી જશે. અને ભગવદ્ ગીતાને જીવનમાં પ્રેક્ટિકલી કેવી રીતના ઉતારી શકાય, બેઝિક આઈડિયા તમને આવશે. મારો મેન હેતુ, મેન ગોલ લેવલ 1 નો એ છે કે તમને લેવલ 2 માટે તૈયાર કરવા. આ તમે જે અભ્યાસક્રમમાં હાજરી આપો છો અત્યારે એ લેવલ 1 કોર્સ છે. આના પછી આગળ લેવલ 2 આવે છે, જેમાં 700 શ્લોક સંપૂર્ણ ભગવદ્ ગીતાને કવર કરવામાં આવે છે. એના પછી લેવલ 3 છે, ભગવદ્ ગીતાને સમજવા માટે બીજી બુક્સ ત્યાં ભણાવવામાં આવે છે. ઈશોપનિષદ, ઉપદેશામૃત, ભક્તિ સામ સિંધુ, આ બધી બુક્સ. લેવલ 4 માં પ્રેઝન્ટેશન, અને છેલ્લે ઇન્ટરનેશનલ કોર્સ જે છે એ ભક્તિ શાસ્ત્રી લેવલ 5. અને આ બધા કોર્સ છે ફ્રીમાં તમને અહીંથી આપવામાં આવે છે. આના માટેની કોઈ ફીસ નથી, કોઈ ચાર્જ નથી. તમારે ફ્રી આ બધા કોર્સ તમને પ્રાપ્ત થવાના છે. 18 દિવસ અને 18 અધ્યાય, મુખ્ય પાસાઓ. અને એક અધ્યાય પૂરો થઈ એટલે તમને ક્વેશ્ચન આન્સર માટે એક ફોર્મ તમારી સાથે શેર કરવામાં આવશે. જરૂરથી તમે આજે એમાં લોગિન થઈ જજો. બરાબર, તમારે રોજ એક ક્વિઝ ભરવાની રહેશે, જેમાં આપણે કોણ બનેગા કરોડપતિમાં નથી હોતું. બરાબર, એક પ્રશ્ન હોય, નીચે 4 ઓપ્શન હોય, બસ એવી જ રીતના. અને એ આપશો તો તમને એક સર્ટિફિકેટ મળશે 18 દિવસના અંતે, જે સર્ટિફિકેટ થકી તમે લેવલ 2 માં એન્ટ્રી લઈ શકશો. બરાબર, તો આ મોટો જે કોર્સનું માહિતી હું તમને આપી રહ્યો છું અત્યારે. બરાબર, અમારા ઇસ્કોન મેંગલુરુના જે પ્રેસિડેન્ટ, જે અધ્યક્ષ છે, એમનું નામ અનિષ્ટા પ્રભુ. એમની ઈચ્છા એવી છે કે ભગવદ્ ગીતાને એટલી ઈઝી બનાવી દો, ઓક્સિજન જેટલી. O2 ઓક્સિજન કેવો બધાને પ્રાપ્ત થઈ રહ્યો છે ને, વિશ્વના ખૂણે ખૂણે રહેલા બધા જીવો માટે. તો એમની ઈચ્છા એવી છે. અને અમારા પ્રભુપાદ, ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય, બરાબર, તમને બધાને ખ્યાલ હશે, તમે નામ સાંભળ્યું હશે કે વિશ્વનો એક પણ દેશ એવો બાકી નથી કે જ્યાં અત્યારે ઇસ્કોનના ડિવોટીઝ અને ઇસ્કોનની ભગવદ્ ગીતા વચાતી ના હોય. લોકોનું જીવન પરિવર્તન થયું છે ભગવદ્ ગીતા વાંચીને. બરાબર, તો હવે એના માટે ખાસ તો આ કોર્સ માટે તમારે એક ભગવદ્ ગીતાની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય, તમે ના પરચેસ કરી હોય, તો જરૂરથી તમે લોકો પરચેસ કરી લેજો. એની લિંક તમારી સાથે શેર કરીએ છીએ. અત્યારે ભગવદ્ ગીતા પરચેસ ના કરી હોય તો પછી તમે આ ઈ બુક પણ રીડ કરી શકો. જો મારા હાથમાં ભગવદ્ ગીતા છે, તમે આ ભગવદ્ ગીતા તમે પરચેસ કરી શકો છો. વિશ્વમાં સૌથી વધારે વંચાતી આ ભગવદ્ ગીતા છે. મોટી યુનિવર્સિટીઓમાં આ ભગવદ્ ગીતા ભણાવવામાં આવે છે, જેનું નામ છે ભગવદ્ ગીતા યથારૂપ, અથવા તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. જેવું ભગવાન કહેવા માંગે છે એવું જ. કોઈ પણ પ્રકારના કોઈ વ્યક્તિના વિચારો આની અંદર એડ થયેલા નથી. એટલા માટે આખા વિશ્વમાં, વિદેશોની ધરતી ઉપર પણ આ ભગવદ્ ગીતા એટલા માટે વંચાય છે, સાંભળવામાં આવે છે, અને એ સિલેબસ તરીકે યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવે છે. જરૂરથી તમે લોકો વસાવી લેજો ભગવદ્ ગીતા યથારૂપ. એના માટેની લિંક તમારી સાથે શેર કરીશું. બીજું, ટીચર અને એડમિન નો પરિચય. આજ પહેલો દિવસ છે તો હું મારો નાનો એવો પરિચય આપું. મારું નામ જીતેન્દ્ર ગોપેશ દાસ. હું ઇસ્કોન સાથે છેલ્લા 4 વર્ષથી જોડાયો છું, અને લેવલ 1 થી લઈને લેવલ 5 સુધીની સેવાઓમાં એઝ એ ટીચર તરીકે તમારી બધાની સેવા કરી રહ્યો છું. એના સિવાય ઘણી બધી પેરેલલ સેવાઓ છે, એમાં પણ મને સેવા કરવાનું માટેનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મારું ભૌતિક નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા. બાય પ્રોફેશન હું ડોક્ટર સર્જન છું, અને છેલ્લા 14 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું રાજકોટ જિલ્લાની અંદર.
અને સાથે સાથે કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવા માટેની પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અમે લોકો સાથે મળીને. એડમિન આપણા હરે કૃષ્ણ, એડમિન એમનું માઇક ચાલુ કરીને પોતાનો પરિચય આપશે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. મારું નામ સુરક્ષા પટેલ છે. હું કો-હોસ્ટ અને એડમિનની સેવા આપું છું. જો તમને કોઈ પણ પ્રશ્ન કે ક્વિઝમાં લગતા કોઈ પ્રશ્ન હોય તો મારો સંપર્ક કરી શકો છો. અને માર્ચથી મારા 3 વર્ષ પૂરા થઈ ગયા. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, થેન્ક યુ. તો અહીંયા આપણી પાસે 2 ઓપ્શન છે. પ્રભુજી ને કઈ પ્રશ્ન પૂછવા હોય તો એના માટે ભવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ છે, અને માતાજીઓ માટે સુરક્ષા માતાજી, માનસી માતાજી છે. એટલે લેડીઝ નો કોન્ટેક્ટ કરશે અને પ્રભુજીનો કોન્ટેક્ટ કરશે કઈ પણ પ્રશ્ન હોય તો. બરાબર, એમના કોન્ટેક્ટ નંબર ચેટ બોક્સમાં તમારી સાથે શેર કરવામાં આવશે. યસ, ભવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. યસ પ્રભુ. હું વડોદરા રહું છું અને ઇસ્કોન મેંગલુરુ સાથે છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું. મારું ભૌતિક નામ છે ભાવિન ચંપકભાઈ પટેલ અને આધ્યાત્મિક નામ છે ભવસિંધુ શ્રી ચૈતન્ય દાસ. તમારે જે બી કંઈક કોર્સ રિલેટેડના, ક્વિઝ રિલેટેડના કે ટેકનિકલ જે બી કંઈક પ્રોબ્લેમ હોય તો તમે મારો સંપર્ક સાધી શકો છો. કે તમારો કંઈક પર્સનલ પ્રોબ્લેમ હોય કે જે આધ્યાત્મિક સાથે જોડાવાનો તો એનો બી મને કોન્ટેક્ટ સાધી શકો છો. હું તમારો પ્રોબ્લેમના સોલ્યુશન લાવવાનો પૂરો ટ્રાય કરીશ, જે મારા ગુરુ મહારાજે અને મારા શિક્ષા ગુરુ દીક્ષા ગુરુએ જે મને જ્ઞાન આપ્યું છે એના થ્રુ. અને મારી સેવા હું મારા ગુરુ મહારાજ અને રાધા ગોવિંદના ચરણમાં અર્પણ કરું છું. હરે કૃષ્ણ. હરી બોલ, ખૂબ સરસ, થેન્ક યુ. એના સિવાય આપણી સાથે માનસી માતાજી છે, આરતી માતાજી છે, સુરક્ષા માતાજી તો છે જ. એના સિવાય ટેકનિકલ સપોર્ટ માટે આપણી સાથે જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ છે, અમરીશ પટેલ પ્રભુ. આપણી બહુ મોટી ટીમ છે, એટલે તમને ક્યાંય અટકો તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આપણી પાસે બહુ મોટી ટીમ છે તમને હેલ્પ કરવા માટે. ઓકે, જૂના પાર્ટિસિપેન્ટને કોઈ પોતાનો અનુભવ શેર કરવો છે કે ના ભગવદ ગીતા ક્લાસ થકી કઈ જીવનમાં પરિવર્તન આવ્યું હોય તો એનીબડી રેઝ હેન્ડ. તમે તમારો હાથ ઊંચો કરી શકો છો. 1 કે 2 પાર્ટિસિપેન્ટ નો આપણે એક્સપિરિયન્સ લઈ શકીએ. મિત્રવિંદા સુમુખી માતાજી, હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, હું આ છેલ્લા કોરોના કાળથી આમાં જોઈન છું અને મને આમાં ખૂબ જ સારો એવો થઈ ગયો છે, અનુભવ થઈ ગયો છે કે આપણે ભગવાન સાથે જોઈન થઈ શકીએ અને સ્વભાવમાં પણ ઘણો બધો ફેર પડી ગયો કે કોઈ પણ જાતનો ક્યારેય ગુસ્સો આવતો જ નથી. અને બીપીમાં પણ મને ખૂબ જ સારું છે કે બીપીની તકલીફ પણ ઘણી બધી ઓછી થઈ ગઈ છે. અને એક આનંદ આવે છે કે આપણે આમાં ભગવાન સાથે જોઈન છીએ અને રોજ 16 રાઉન્ડ કરીએ છીએ અને આમ ખૂબ જ શાંતિ મળે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, થેન્ક યુ, થેન્ક યુ. નીલપા ચૌધરી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, સાદર પ્રણામ. દંડવત પ્રણામ. પ્રભુજી, આમ તો હું ઇસ્કોન સાથે 5 વર્ષથી સંકળાયેલું છું, પણ મેંગલુરુ જોડે મેં લેવલ 2 બીજી વાર પૂરું કર્યું અને આ 3જી વાર મેં કર્યું છે. અને એટલું બધું આમ જે શીખવાની, આમ જે જાણવાની જે જિજ્ઞાસા હતી ને, ભગવદ ગીતા પહેલા મેં વાંચેલી છે પણ કેવું સમજણ વગર સડસડાટ એક શ્રદ્ધા ભાવથી વાંચેલી. પણ હવે ખ્યાલ આવી રહ્યો છે કે પહેલા આપણે જયારે વાંચતા હતા ને, કોઈ આપણને પ્રશ્ન પૂછે ને કે ચલો અર્જુનને યુદ્ધ કરવા માટે ન કરવા માટેના કારણો તો જવાબ ના આપી શકીએ, હવે આપી શકીએ. એમ ડેટાબેઝ બહુ જ ક્લિયર થઈ રહ્યો છે, એમ જબરજસ્ત ડેટાબેઝ ક્લિયર થઈ રહ્યો છે અને બહુ જ શીખવાનું, બહુ જ જાણવાનું મળી રહ્યું છે. એ માટે મને તો સૌપ્રથમ લિંક મોકલી કૃષ્ણ કૃપાલય પ્રભુજીનો પણ ખૂબ ખૂબ આભાર અને ઇસ્કોન મેંગલુરુનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે જ્ઞાનમાં જબરજસ્ત વિકાસ કરી રહ્યા છે. બહુ જ આનંદ આવે. હું તો સવારથી ઉઠી અને આમ મેસેજ જોતી જ હોય કે ક્યારે કયો ક્લાસ છે, ચલો જોઈન થઈ જઈએ. બહુ જબરજસ્ત શીખવાનું મળી રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ, હરે બોલ, થેન્ક યુ. હિરલ પટેલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવદ ગીતા એ બધા જ વેદોનો સાર છે એવું સાંભળ્યું હતું પ્રભુજી. અને એ જો જીવનના કોઈ પણ પ્રશ્નનો ઉકેલ તમને ભગવદ ગીતામાંથી જ મળે એવું પણ સાંભળ્યું હતું. પણ જયારે મેં તો ફર્સ્ટ ટાઈમ આ લેવલ 1 તમારી સાથે ક્લિયર કર્યું, હજી મને તો બહુ સમય બી નથી લાગ્યો. પણ જાણે લક્ષ્ય વગરનું જીવન ભટકી રહ્યું હોય કે પરમાત્માને મેળવવા છે પણ કેવી રીતે મેળવવા એ સમજાતું નહોતું.
પણ પ્રથમ પગથિયા ઉપર પગ મૂક્યા પછી એવું ખબર પડી કે આ રસ્તો છે એ જીવનના લક્ષ્ય સુધી લઈ જશે. એટલો આત્મવિશ્વાસ અંદરથી આવ્યો કે ભગવદ્ ગીતા શું છે એ સમજાયું. એક જ લેવલ પહેલી જ વાર, હજી તો મેં લેવલ 2 પણ નથી અટેન્ડ કર્યું, રહી ગયું છે કોઈ કારણોસર, પણ અંદરથી આત્મવિશ્વાસ જરૂરથી આવ્યો છે કે જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેની આ સીડી અંતિમ ચરણ સુધી લઈ જશે. એટલો આનંદ અનુભવ્યો છે. અને મારા જેણે મને આ લિંક મોકલી છે, વિક્રમ પંડ્યા પ્રભુ અને શૈલેષ ભટ્ટ પ્રભુ, એમનો હું ખૂબ આભાર માનું છું. અને મારા દ્વારા હજી પણ મેં એવા 2-3 લોકોને કીધું કે ભાઈ આ બહુ મહત્વની વસ્તુ છે, જીવનનું અંતિમ ધ્યેય આ જ છે. અને આનાથી સરળ, એકદમ સમજવામાં પણ સરળ ક્યારેય કોઈ રસ્તો નહીં મળે. ભગવદ્ ગીતા હરિ બોલ. આનાથી ઈઝી સ્ટેપમાં કોઈ દિવસ નહીં સમજી શકે એવો અનુભવ મને લાગ્યો. હરે કૃષ્ણ પ્રભુજી. હરિ બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. આમાંથી કેટલા એવા લોકો છે જે પહેલી વાર આજે જોડાયા છે ભગવદ્ ગીતાના કોર્સમાં, ફર્સ્ટ ટાઈમ? હાથ ઊંચો કરો. તમારા મોબાઈલની અંદર તમે જોશો ને, સ્ક્રીન ઉપર ક્લિક કરો તો એકદમ સેન્ટરમાં હાર્ટ દોરેલું છે, રિએક્શન નીચે લખેલું છે ઇંગ્લિશમાં. એના ઉપર ક્લિક કરશો ને તો એમાં રેઝ હેન્ડ લખેલું છે. ત્યાં ક્લિક કરશો તો રેઝ હેન્ડ બતાવશે. જો મારો બતાવે છે રેઝ હેન્ડ, જીતેન્દ્રિય ગોપેશ દાસ. બરાબર, તમે લોકો શીખો. થોડું આપણે આવું શીખવું પડશે, કારણ કે તમારે પ્રશ્ન પૂછવો હશે તો તમારે આ પદ્ધતિથી જ મને પ્રશ્ન પૂછવો પડશે કે મોબાઈલની સ્ક્રીન ઉપર વચ્ચે જે હાર્ટ, જે દિલ દોરેલું છે, એના ઉપર ક્લિક કરશો તો ત્યાં રેઝ હેન્ડ લખેલું છે. આવો એક સિમ્બોલ આપ્યો છે હાથનો. એના ઉપર ક્લિક કરશો તો મને ખ્યાલ આવી જશે કે ભાઈ તમારે કંઈક પ્રશ્ન છે. ચંચલ અગ્રવાલજી છે, હિનાજી છે, અમિત આસર પ્રભુ છે, નિકિતા મોદી માતાજી, સુજાતા માતાજી, હરેશ સોજિત્રા પ્રભુ, ઓકે, માનસી માતાજી છે, ઓકે, બીજા માનસી માતાજી છે. એના સિવાય પણ ઘણા બધા છે, જેમ કે અનિલ પટેલ પ્રભુ છે, અલ્પા સોની માતાજી છે, અંકિતા પટેલ માતાજી. તમે લોકો હેન્ડરેસ કરતા શીખી જાઓ એટલે ફ્યુચરમાં આપણને કામ લાગશે. ઘણા બધા પાર્ટિસિપન્ટ અમુક છે જે લોકોએ હાથ ઊંચો નથી કર્યો. ઓકે, એક વખત હું નજર નાખી લઉં પાર્ટિસિપન્ટ લિસ્ટ ઉપર, જેથી મને ખ્યાલ આવે. રિંકુજી છે, સરોજબેન પટેલ છે, એના સિવાય સૂર્યકાંત પટેલ પ્રભુ છે, વૈભવી માતાજી છે. ઓકે, સરસ. ચાલો, તો અમારી સાથે બની રહેજો, ચિંતા નહીં કરતા. ધીમે ધીમે બધા પ્રશ્નોનું સમાધાન તમને મળશે. હવે આપણે ઝૂમના માધ્યમથી મળવાના છીએ, વર્ચ્યુઅલી મળવાના છીએ. આપણે લાઈવ રૂબરૂ નથી મળવાના, મતલબ વર્ચ્યુઅલી મળવાના છીએ. વર્ચ્યુઅલી મળવામાં થોડું ધ્યાન રાખવું પડે. તો આ ક્લાસ એટેન્ડ કરીને જો વિડીયો ચાલુ કરીએ આપણે, જેમ કે તમે લોકોએ વિડીયો ચાલુ કર્યો છે, હું તમને બધાને જોઈ રહ્યો છું. મહેશ પ્રભુ છે, અનિલ પટેલ પ્રભુ છે, નૈના નડિયાદરા માતાજી છે, એના સિવાય કલ્પતરુ નીતાય ચંદ્રદાસ પ્રભુ, બરાબર, એમનો પણ ચાલુ છે, શશી માતાજી. તો તમારો વિડીયો ચાલુ છે એટલે ખાલી હું નથી જોઈ રહ્યો. આ વિડીયો ચાલુ છે એટલે આ ઓનલાઈન કોર્સ છે અને અત્યારે આપણે યુટ્યુબમાં લાઈવ છીએ. તો આખા વિશ્વમાં આ જે લિંક છે એ ધીમે ધીમે પ્રસારિત થાય અને જે લોકો પણ લોગિન થાય બધા જ જોઈ શકશે. તો આપણે પ્રોપર ડ્રેસમાં હોય અને પ્રોપર પોઝિશનમાં બેઠા હોય એ ખાસ આપણે ધ્યાન રાખવું પડે. બરાબર, એટલે યોગ્ય મુદ્રા, યોગ્ય પોશાક હોય એનું ખાસ તમે લોકો ધ્યાન રાખજો. પ્રશ્ન પૂછવા માટે મેં કીધું એમ કે એક તો નીચે જઈને તમે હેન્ડરેસ કરશો તમારા સ્ક્રીન ઉપર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ. હરે કૃષ્ણ. પ્રભુ હરે હરે કૃષ્ણ. સુંદર પ્રભુજી, હરે સુંદર પ્રભુ, વેલકમ. પ્રભુજી, વિડીયો સ્ટાર્ટ નથી થતો. વિડીયો સ્ટાર્ટ કેમ નથી થતો? હું તમને રિક્વેસ્ટ મોકલું. આ ઓકે, જોવો જોઈએ હવે થાય છે, કરવો જોઈએ. થયો ને? હા, થઈ ગયું. હા, ઓકે ઓકે. ચાલો આગળ વધશું. તો ક્વેશ્ચન પૂછવા માટે અલગ અલગ ઓપ્શન છે તમને. એક તો અહીંયા હાથ ઊંચો કરીને મને પૂછી લો, અથવા કોલ કરો એડમિન, શિક્ષકને, ટીચરને, વોટેવર. અને ચેટ સપોર્ટ આપણો સવારથી 6 થી રાતના 12 સુધી ચાલે છે. વેબસાઇટ ઉપર જઈને છેલ્લે નામનિષ્ઠા પ્રભુને મેલ કરી શકો છો. પણ જે પેલા 2 ઓપ્શનમાં તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એવો અમે પ્રયત્ન કરીએ છીએ કે નીચેના એક ઓપ્શનમાં તમારે જવું નહીં પડે. અને એક ખાસ તમને લોકોને વિનંતી છે, કારણ કે આટલો મોટો કોર્સ ચાલે છે, તમને એમ થાય કે મારે ડોનેશન કરવું છે અને તમારા મોબાઈલમાં મેસેજ પણ આવશે
કોઈ SMS કરશે તમને કે ભાઈ અમે ઇસ્કોન મેંગલુરુ થી બરાબર તમારે ડોનેશન માટે કોન્ટેક્ટ કરી રહ્યા છીએ, તો ખાસ તમે લોકો ચેતી જજો, કારણ કે અમે લોકો તમને ક્યારે પર્સનલી ડોનેશન માટે કોન્ટેક્ટ કરતા નથી, નેવર. બરાબર, તમારા વોટ્સએપમાં, તમારા મેસેન્જર, ઇન્સ્ટાગ્રામ, SMS માં કે કોલ કરીને ડોનેશન માટે અમે ક્યારે તમને એપ્રોચ કરતા નથી. તમારા ડોનેશન કરવું હોય તો તમે અમને એપ્રોચ કરજો, તો અમે તમને લિંક મોકલીશું. બાકી તમને કોઈ સામેથી લિંક મોકલે તો એ લિંક ઉપર ક્યારે ડોનેશન કરવું નહીં. ખાસ યાદ રાખજો, કારણ કે લોકો આવું કરતા હોય છે, ઇસ્કોન મેંગલુરુના નામે તમારી પાસેથી ડોનેશન લેશે. બરાબર, કારણ કે આટલો મોટો કોર્સ છે, અત્યાર સુધીમાં આપણે 10 લાખ લોકો કરતા વધારે લોકો સુધી આપણે પહોંચી શક્યા છીએ આ ભગવદ્ ગીતાના માધ્યમ, ઓનલાઈનના માધ્યમથી. તો તમે લોકો ખાસ ધ્યાન રાખજો. બરાબર, તમારી મહેનતના પૈસા છે, નહીતર જશે. ઓકે, તો એના સિવાય આપણી વેબસાઇટ છે, જેને તમે વિઝિટ જરૂર કરજો. આપણું યુટ્યુબ ચેનલ છે, જો અત્યારે આપણો આ વિડીયો છે એ યુટ્યુબમાં લાઈવ છે. આપણે કદાચ એકાદ દિવસ એવું થાય 18 દિવસમાં કે તમે હાજરી ના આપી શકો, તો તમને એમ થાય કે ભાઈ ચેપ્ટર મારે સાંભળવું હોય તો ક્યાં સાંભળી શકું, તો આપણી યુટ્યુબની ચેનલ ઉપર જશો તો ત્યાં તમને બધા જ વિડીયો મળી જશે. બધી લેંગ્વેજમાં મળશે. તમને એમ થાય હિન્દીમાં સાંભળવું છે, ગુજરાતીમાં સાંભળવું છે, ઇંગ્લિશમાં સાંભળવું છે, તુલુ, મલયાલમ, તમિલ, કન્નડ, વોટેવર, જે લેંગ્વેજ જોઈતી હોય બધા જ લેંગ્વેજના આપણી પાસે ટીચર છે, તો તમે ત્યાં જઈને સાંભળી શકશો. યુટ્યુબ ચેનલ જરૂરથી આપણી તમે લોકો સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પેજ ઉપર આવનારા બધા ફેસ્ટિવલ, આવનારી યાત્રાઓ, બરાબર, એની તમને માહિતી મળશે. જેમ કે હમણાં જ આવતા મહિને દ્વારકા યાત્રા છે, અને હમણાં 2 દિવસ પહેલા અમે વૃંદાવન યાત્રા કમ્પ્લીટ કરીને આવ્યા છીએ. જે ભક્તો વૃંદાવન અમારી સાથે હતા એ લોકોને ખ્યાલ હશે કેટલો આનંદ આવ્યો આપણને. બરાબર, એના સિવાય ક્વિઝ, રોજે રોજ જે ક્વિઝ આપવાની છે એને તમને લિંક તમારી સાથે શેર કરશે આપણા એડમિન. ઓકે, હવે આજે આપણે જે પહેલો અધ્યાય શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો એક નાનો સંકલ્પ લઈએ, કારણ કે શુભ કાર્યની શરૂઆતમાં હંમેશા એક સંકલ્પ લઈએ ભગવાનને સાક્ષી રાખીને, કે જેથી આપણે આ ભગવદ્ ગીતાને સમજી શકીએ. જેમ જેમ તમે આગળ વધશો તમને ખ્યાલ આવશે કે ભગવદ્ ગીતા સમજવી એ કોઈ ભૌતિક પુસ્તક નથી, કે બજારમાંથી આપણે ગણિતની ચોપડી લઈ આવ્યા અને ઘરે બેસીને આપણે શીખવા માંડ્યા તો આપણે આવડી ગયું. એવી રીતના ખરા અર્થમાં આવડતી નથી. ભગવદ્ ગીતાને સમજવા માટે ભગવાનની કૃપા જોઈએ, ગુરુની કૃપા જોઈએ, ત્યારે અને માત્ર ત્યારે ભગવદ્ ગીતા સમજી શકાય છે. તો નાનો એવો સંકલ્પ આપણે બધા લઈશું. મારી સાથે મારા એડમિન એનું માઇક ચાલુ કરશે અને એ રિપીટ કરશે. તમે લોકો તમારા માઇક બંધ રાખજો અને અમારી સાથે રિપીટ કરજો. ચાલો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. નિયમિત હાજરી આપવાની છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે અને શ્રી પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આ સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. જેથી આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. જેમ કે આપણે ઘરે ત્યાં લગ્ન હોય તો ભૂદેવ આવે, બ્રાહ્મણ આવે, આપણા હાથમાં જલ આપે અને આપણા જે મનોરથ હોય એનો સંકલ્પ આપણી પાસે લેવડાવે, દેવી દેવતાઓને આહવાન કરીને. બરાબર, આ એક જ્ઞાન યજ્ઞ છે, સામાન્ય વસ્તુ નથી. તમને લોકો 7મા અધ્યાયમાં આવશો તમને ખ્યાલ આવશે કે ભગવદ્ ગીતા કોણ સમજી શકે છે. ભગવદ્ ગીતા સમજવી એટલે એ કોઈ સામાન્ય વાત નથી. બરાબર, તો થોડા તમારા સામાન્ય પ્રશ્ન હશે કે પ્રમાણપત્ર કેવું આવશે, તો જો આ તમારી સામે છે, આ ટાઈપનું પ્રમાણપત્ર તમને મળશે. આ પ્રમાણપત્ર થકી તમે લેવલ 2માં એન્ટ્રી તમને મળશે. અને એક્ઝામ જે છે, ક્વિઝ, એ બહુ સહેલી છે, ચિંતા કરવાની જરૂર નથી. 100 આઉટ ઓફ 100 સ્કોર તમે કરી શકશો. ખાલી ધ્યાનપૂર્વક ક્લાસ સાંભળજો. બરાબર, અને ઇન્ટરનેટ, ઝૂમ ને એવું કદાચ ના ફાવે તો આપણી પાસે, મેં કીધું એમ, કે આપણી પાસે આખી ટેકનિકલ સપોર્ટ ટીમ છે. ચિંતા કરવાની જરૂર નથી. ક્યારે ઓનલાઈન કોર્સમાં હાજરી ના આપી હોય, કોઈ દિવસ ભગવદ્ ગીતા ના ખોલી હોય, તો પણ તમને સમજાઈ જવાનું છે. એટલે કઈ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર, અને પ્રશ્ન પૂછવા વિશે વાત કરી. અને હાજરી, એટેન્ડન્સ આમાં કમ્પલસરી નથી, પણ મારી એવી ઈચ્છા છે કે તમે લોકો જો રેગ્યુલર 18 દિવસ લાઈવ આવશો તો તમને જરૂરથી ફરક પડશે તમારા જીવનમાં. કારણ કે પછી આપણને એમ થાય કે ભાઈ યુટ્યુબમાં જોઈ લઈશ, પણ ખરેખર આપણે જોઈ શકતા નથી, કારણ કે આપણો એટલો બિઝી શેડ્યુલ હોય ને, તો જોઈ નથી શકતા. એટલે સંકલ્પ એવો લેવો કે હું સવારે લાઈવ જ આવીશ 8 થી 9. બરાબર, ઓકે. તો આ રીતના આ જે કોર્સ જે રીતના ડિઝાઇન કર્યો છે એના વિશે મેં માહિતી આપી. હવે થોડું ભગવદ્ ગીતા
નું મહાત્મ્ય વિશે આપણે ચર્ચા કરીએ, કારણ કે તમે લોકો સવારમાં 8 વાગ્યાનો સમય મને આપવાના છો, તો તમને એ તો ખ્યાલ હોવો જોઈએ ને કે જે કઈ આપવામાં આવે છે ઓથેન્ટિક તો છે ને. આમ તો પદ્મ પુરાણમાં 18 અધ્યાય નું 18 અલગ અલગ મહાત્મય આપવામાં આવે છે. ભગવાન શિવજી માતા પાર્વતીને એક એક અધ્યાયનું મહાત્મય સમજાવે છે. બરાબર. આપણે એ નહીં લેતા, આદિ શંકરાચાર્યજીએ જે આખી ભગવદ્ ગીતાનું કોમન મહાત્મય આપ્યું છે એના વિશે થોડી ચર્ચા કરીએ કે ભગવદ્ ગીતા શું છે. તો શંકરાચાર્યજી કહે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભયશોકાદિ વર્જિતઃ. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. ધ્યાનથી કોઈ વાંચે, એમાં આપેલા નિયમોનું પાલન કરે અને ભગવાન શ્રી વિષ્ણુનો કોઈ આશ્રય લે, એ સમસ્ત ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય. આપણે ભય અને ચિંતામાંથી મુક્ત થવા માટે પ્રયત્ન તો કરીએ છીએ, પણ એની ચાવી ભગવદ્ ગીતા છે. જેમ કે મિત્રવિંદા સુમુખી માતાજી એમનો અનુભવ શેર કર્યો. વિશ્વના એવા હજારો ને લાખો લોકો છે જેને ભગવદ્ ગીતા વાંચી અને ટેન્શન, ડિપ્રેશનની દવાઓ પણ બંધ થઈ છે. બરાબર. કારણ કે એની જે ચિંતાઓ, એની જે લાઈફસ્ટાઈલ છે એ એકદમ નોર્મલ ધીમે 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 થતી જાય છે ભગવદ્ ગીતા જે લોકો વાંચે છે, સમજે છે એને. બરાબર. આગળ, ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નેવ સંતિ હિ પાપાની પૂર્વ જન્મ કૃતાની ચ. નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી જો કોઈ ભગવદ્ ગીતા વાંચે ને, ભગવાનની કૃપાથી ભૂતકાળના બધા દુષ્કૃત્યોના પરિણામો એને અસર ના કરે. ભગવદ્ ગીતામાં એટલું શક્તિ છે. ખાલી કોઈ સાંભળે, ખાલી ભગવદ્ ગીતાના મહાત્મ્યમાં ભગવાન સ્વયં કહેશે 18મા અધ્યાયમાં કે ખાલી કોઈ શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને ભગવદ્ ગીતા જો સાંભળે ને, તો પણ એના સંપૂર્ણ પાપ કર્મો છે નાશ પામે છે. ભગવદ્ ગીતામાં એટલી શક્તિ છે. બરાબર. આગળ આદિ શંકરાચાર્યજી કહે છે કે આપણે રોજ પાણીમાં સ્નાન કરીએ છીએ ને, મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને, એવરી ડે જલ સ્નાનમ આપણે કરી રહ્યા છીએ ને, આપણા શરીરને સ્વચ્છ કરીએ છીએ. પણ જો કોઈ ગીતા અમૃત સ્નાનમ, ભગવદ્ ગીતા રૂપી જે અમૃત જે છે એમાં કોઈ એક વાર પણ સ્નાન કરશે, તો શંકરાચાર્યજી કહે છે સંસાર મલ નાશનમ, આ ભૌતિક જીવનના બધી જ જે મલિનતાઓ છે એમાંથી બહાર નીકળી જશે. એકવાર ભગવદ્ ગીતા કોઈ બરાબર વાંચશે, એમાં ડૂબકી લગાવશે તો. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. વિચાર કરો, ભગવાનના અંગૂઠામાંથી જે ગીતાજી નીકળ્યા છે, બરાબર, ગંગાજી જે નીકળ્યા છે, એના માટે લોકો હમણાં આપણે ગયા ને પ્રયાગ ત્રિવેણી સંગમમાં, આપણે સ્નાન કર્યું ને, સ્નાન કરવાથી આપણા બધા પાપ કર્મો નષ્ટ પામે. આપણે વારંવાર હરિદ્વાર પણ જઈએ છીએ ને, ગંગાજીમાં ડૂબકી મારીએ છીએ ને, હર હર ગંગે કરીને. બરાબર. શું કામ? તો કે બધા પાપ નાશ પામે. ગંગાજી બરાબર આપણા બધા પાપ હરે. ઓકે. અને તો અહીંયા વિચાર કરો કે એ તો ભગવાનના અંગૂઠામાંથી, તમે જયારે આગળ ભાગવતમ સમજશો, વાંચશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે વામનદેવના પગના અંગૂઠા ના કારણે ગંગાજી છે એ અહીંયા પ્રગટ થયા છે. પેલા ઉપરના લોકમાં પ્રગટ થયા, અને પછી રામચંદ્રજીના પૂર્વજ જેમ કે ભગીરથ રાજા, દિલીપ રાજા, એના અથાગ પ્રયત્ન થકી ગંગાજી છે પૃથ્વી ઉપર આવ્યા. પેલા શિવજી એમના જટામાં ધારણ કરી, અને પછી શિવજીની જટામાંથી આપણને પ્રાપ્ત થયા. આ રીતના ગંગાજીનો આવિર્ભાવ છે. બરાબર. તો વિચાર કરો કે એ ગંગાજીમાં સ્નાન કરવાથી જો આપણો પાપ નષ્ટ થતો હોય, જે ભગવાનના પગના અંગૂઠામાંથી નીકળ્યા છે, ભગવાનના મુખમાંથી જે ગીતાજી નીકળ્યા છે, જો એમાં કોઈ સ્નાન કરે તો, એને કોઈ બરાબર વાંચે તો, બરાબર. તો એટલા માટે અહીંયા કહે છે કે ભગવદ્ ગીતામાં એકવાર સ્નાન કરીએ તો સંપૂર્ણ આ જગતના જે સંસારના જે મળ છે એ બધા નાશ પામે છે. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી, ખાલી સાંભળવાથી આ પ્રાપ્ત થાય છે. ધ્યાનથી અને ખંતથી વાંચો. આ એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે. આ આદિ શંકરાચાર્ય જેમ કે છે કે કિમનીયો અન્ય શાસ્ત્રે, બીજા એક શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. શું કામ જરૂર નથી? 4 વેદ, 108 ઉપનિષદ, 18 પુરાણો, 18 ઉપપુરાણો, સંહિતા, અરણ્યક, ઇતિહાસ, રામાયણ, મહાભારત. આપણી પાસે કેટલું બધું વૈદિક શાસ્ત્ર છે, પણ શું આપણી પાસે સમય છે? તમારી મારી પાસે શું આપણી બુદ્ધિ છે એટલી કે આપણે એટલા સંસ્કૃતમાં પાવરફુલ છીએ? નથી. તો આપણે એટલું સમજી શકતા નથી. એટલે શંકરાચાર્ય જેમ કે છે કે સંપૂર્ણ વૈદિક ગ્રંથોનો જે સાર છે ભગવદ્ ગીતા છે, એ ખાલી વાંચો તો પણ બધું એની અંદર આવી જાય છે. શંકરાચાર્ય કહે છે તો ગંગાનું પાણી પીવા મુક્તિ પ્રાપ્ત થાય ને, તમને બધાને ખ્યાલ હશે, મૃત્યુની નજીક હોય, આપણે એના મોઢામાં ચમચીથી ગંગાજળ આપણે મૂકતા હોય, તુલસી પત્ર ને ગંગાજળ. શું કામ? તો કે એને મોક્ષ પ્રાપ્ત થાય. તો વિચાર કરો કે એ ગંગાજી ભગવાનના પગના અંગૂઠામાંથી નીકળ્યા છે, પણ ભગવદ્ ગીતા તો ભગવાનના મુખમાંથી નીકળી છે. આનું કોઈ પાન કરે તો શું કહી શકાય એના વિશે તો? બરાબર. ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે. ભગવાન શ્રી કૃષ્ણ
દ્વારા વર્ણવવામાં આવ્યું છે. તો આ ગીતોપનિષદ છે, ભગવદ્ ગીતા છે, તમામ ઉપનિષદોનો સાર છે અને ઉપમા આપીને સમજાવે છે કે ભગવદ્ ગીતા છે ગાય જેવી છે. ગ્વાલ બાલા તરીકે ભગવાન કૃષ્ણ છે અને અર્જુનને વાછરડા તરીકે સામે ઉભા રાખ્યા છે. ભગવાને ભગવદ્ ગીતાને દોહે છે ને એમાંથી જે દૂધ, જે અમૃત, જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને અમૃત સાથે સરખાવવામાં આવ્યું છે. કોના માટે છે? આપણા માટે છે, અર્જુન માટે નથી. હા, બરાબર. જેમ જેમ આગળ ભણશો તમને ખ્યાલ આવશે. ઘણા બધાને એમ થાય કે ભગવદ્ ગીતા અર્જુન માટે હતી. ભગવદ્ ગીતા અર્જુન માટે છે જ નહીં. ભગવદ્ ગીતા ખોલો અને વાંચો ત્યારે સમજો કે ભગવાન જ્યારે જ્યારે અર્જુનને સંબોધન કરીને સમજાવે છે ત્યારે તમને ને મને સંબોધન કરે છે. અને અર્જુન જ્યારે પ્રશ્ન પૂછે છે એ તમારા ને મારા વતી પ્રશ્ન પૂછે છે. અર્જુનને કોઈ કન્ફ્યુઝન નથી. જેમ જેમ આગળ તમે આવશો તમને ખ્યાલ આવશે. તો આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ આતુર છે. તેથી શંકરાચાર્ય જેમ કે છે કે એક શાસ્ત્ર ભગવદ્ ગીતા પૂરતું છે અને આખા વિશ્વ માટે એક ભગવાન દેવકી પુત્ર શ્રી કૃષ્ણ પૂરતા છે. બરાબર. તો આવી રીતના આ ગીતાનું મહાત્મય શંકરાચાર્ય કહે છે. અને હવે નાનો એવો પરિચય આપણા સંસ્થાના આચાર્ય, ફાઉન્ડર આચાર્ય પ્રભુપાદ વિશે હું બહુ સમય નહીં લઉં અને તરત આપણે આગળ વધશું. તો પ્રભુપાદ નાનપણથી ભગવાનના મહાન ભક્ત હતા. આપણે બધા નાના નાના હોય તો આપણે રમકડા માંગીએ ને કે ભાઈ રમકડા આપો. બરાબર. અને પ્રભુપાદ એકદમ નાની ઉંમરમાં એમના પિતાજી ગોરમોહન ડે એમને કહે છે કે ભાઈ મને જગન્નાથજીનો તમે રથ બનાવી આપો. જગન્નાથજીનો રથ બનાવી આપો. લાકડાનો રથ બનાવી આપે છે અને એ અભય નામના નાના બાળક એ કોલકાતાની શેરીઓમાં રથયાત્રા કાઢે છે. બરાબર. કોને ખબર કે આગળ જતા એ જ અભય એ હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ બનશે અને આખા વિશ્વમાં કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરશે. આજે આખા વિશ્વમાં રથયાત્રા નીકળે છે. તમારા શહેરમાં પણ જે રથયાત્રા આવે છે ને એમના કારણે આવે છે. ધીમે ધીમે મોટા થાય છે, સ્કૂલમાં જાય છે, કોલેજમાં જાય છે. તમને ખ્યાલ હશે કે એક કોલેજમાં સુભાષચંદ્ર બોઝના જુનિયર હતા અને એ સમયે જે સ્વાતંત્ર્યની જે ચળવળ ચાલતી હતી, બરાબર, એમાં પણ એ ભાગ લઈ રહ્યા હતા. એક વખત એમના મિત્ર કહે છે ચાલ ને કોઈ સંત આવ્યા છે, મળવા જવું છે. તો કે ના ના, એ કે મેં બધા સંતને જોયા છે, મારે કઈ મળવા જવાની જરૂર નથી. બરાબર. તો પરાયણે લઈ જાય છે અને જયારે મળવા જાય છે ત્યારે આ વચ્ચે જે બેઠા છે એમનું નામ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. એમની નજર આમના ઉપર પડે છે અને એક જ વખતમાં એ કહે છે કે તમારું અંગ્રેજી બહુ સારું છે, તમે આખા વિશ્વમાં કેમ ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર નથી કરતા? લાયન ગુરુ છે, લાયન ગુરુ તરીકે ઓળખાય. 64 મઠોની સ્થાપના કરી છે. 10,000 કરતા વધારે શિષ્યો દેશ વિદેશમાં એમના હતા. બરાબર. પહેલી જ નજરમાં ઓળખી જાય છે કે આ કોણ છે. બરાબર. અને એમની પાસેથી દીક્ષા લે છે અને આગળ જતા ભારતની અંદર ખૂબ પ્રચાર પ્રસાર. ઘણા બધા એમ કે ને કે ઇસ્કોન છે વિદેશી સંસ્થા છે. તો ઇસ્કોનની શરૂઆત કરવા વાળા પ્રભુપાદ, જેનો જન્મ થયો બંગાળમાં, હમણાં આપણે વાત કરીએ એમ બંગાળમાં જન્મ થયો. ઇસ્કોનની શરૂઆત 1953માં ઝાંસીમાં થઈ, લીગ ઓફ ડિવોટીઝ ના નામે. બરાબર. ઇસ્કોનની અંદર જે ભગવાનની પૂજા અર્ચના થાય ભગવાન છે રાધા કૃષ્ણ. રાધા કૃષ્ણ વિદેશી છે, પ્રભુપાદ વિદેશી છે. બરાબર ને. તો શરૂઆત ભારતમાં થઈ. 35 વર્ષ સુધી ભારતમાં ખૂબ મહેનત કરવામાં આવી પણ લોકો દ્વારા એટલો પ્રતિસાદ ના મળ્યો. જેમ આજે આપણે કેમ આપણે લોકો પ્રચાર કરવા જઈએ તો એમ કે અમે બધું જાણીએ છીએ, અમને બધી ખબર પડે છે. ભારતમાં તમે કોઈને કહો ભગવત અમને બધી ખબર પડે છે. બરાબર. પછી એમની જે ગુરુની જે આજ્ઞા હતી, બરાબર, એના થકી એ 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા. કોઈ જાણીતું નથી, કોઈ ઓળખીતું નથી. ખિસ્સામાં માત્ર એ સમયના એમ કહો કે 40 રૂપિયા, $8 હતા એ ખિસ્સામાં. 40 રૂપિયા લઈને અમેરિકા બોસ્ટન ઉતરે છે. રસ્તામાં 2 વખત હાર્ટ એટેક આવે છે. જલદૂત નામના માલવાહક જહાજમાં જાય છે. 2 વખત હાર્ટ એટેક આવે છે અને ત્યાં જઈ અને 3 વર્ષ સુધી ટોમ્કિન્સન સ્ક્વેર નામના એક બગીચામાં સતત કીર્તન કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સતત 3 વર્ષ સુધી કીર્તન કરે, સતત. બરાબર. અને ધીમે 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 લોકો ભગવાનનું પવિત્ર નામ કાનમાં પડે છે. એ અમેરિકન જે છોકરાઓ એ સમયે ત્યાં હિપીઝ એટલે કે ત્યાંના જે યંગસ્ટર હતા ને એને અમેરિકાની સરકારની સામે બળવો પોકારી દીધો હતો. સરકારના કંટ્રોલમાં નહોતા. બધા ઘર છોડીને ડ્રગ્સ લેતા હતા અને કંઈક ને કંઈ આલ્કોહોલ ને કોઈ પણ પ્રકારનું
કેવું કે સદાચારનું પાલન નહીં એવું જીવન એ લોકો જીવવા માંડ્યા હતા. પણ એના કાનમાં જયારે ભગવાનનું નામ પડ્યું તે લોકો ધીમે ધીમે પ્રભુપાદની બાજુમાં આવ્યા અને ધીમે ધીમે લોકો ભગવાનના પવિત્ર નામના જપમાં જોડાઈ ગયા. અને આ મુમેન્ટ ત્યાંથી શરૂઆત થઈ અને આજે આખા વિશ્વની અંદર પ્રભુપાદ જયારે હતા ત્યારે જ એમને 108 કરતા વધારે મંદિરોની સ્થાપના કરી, 84 કરતા વધારે બુક્સ એમને લખી અને કેટલી વખત આ ભારત દેશ અને આના સિવાયના બધા જ જે દેશ છે આખા વિશ્વની કેટલી વખત પરિભ્રમણ એમને કર્યું. વિશ્વમાં મોટા મોટા મંદિરો બનાવ્યા રાધા કૃષ્ણના. તમે જોઈ રહ્યા છો આ અમેરિકાનું મંદિર છે, બરાબર. એના સિવાય યુકે લંડનની અંદર રાધા કૃષ્ણ બિરાજમાન છે, બરાબર. મોટા મોટા યુક્રેનની અંદર જયારે મોટા મોટા ફેસ્ટિવલ થાય છે તો ત્યાં કોઈ હોલ કેવું રાખવામાં નથી આવતું, જ્ઞાતિની વાડી કેવું, કારણ કે એટલા બધા માણસો હોય કે એ હોલ નાનો પડે. તો મોટા ઓપન પંડાલ મૂકવામાં આવે છે જેથી વધુમાં વધુ લોકો આવી શકે. અત્યારે તમે જો રશિયાની અંદર જુવાળ ફાટી નીકળ્યો છે હરે કૃષ્ણ ડિવોટીઝનો, બરાબર. સાઉથ આફ્રિકા, ટર્પન, જે લોકોના બાપ દાદામાં 7 પેઢીમાં કોઈ રામકૃષ્ણનું નામ નહોતું સાંભળ્યું એ આજે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરે છે, રોજ એની માળા કરે છે, રોજ મંદિરે જાય છે એવરી ડે. તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે કે ઇસ્કોનનું વડું મથક પશ્ચિમ બંગાળની અંદર માયાપુરમાં આવેલું છે, બરાબર. તો વિશ્વનું સૌથી મોટું મંદિર તમે કહી શકો રાધા કૃષ્ણનું એ ભારત ભૂમિ ઉપર છે, બંગાળની અંદર, માયાપુરની અંદર, બરાબર. તો આવી રીતના ઇસ્કોન જે સંસ્થા છે એના સ્થાપક આચાર્ય અભય ચરણારવિંદ ભક્તિદાન સ્વામી સ્વરૂપ ભારતીય છે. ઇસ્કોનની શરૂઆત છે એ પણ ભારતમાં થઈ. અને ઇસ્કોન કોઈ ધર્મ સંપ્રદાયનું નામ નથી. ઇસ્કોન છે એક ગોળિયા વૈષ્ણવ, બરાબર, એની પરંપરાનો એક ભાગ છે. ઇસ્કોન વાળા જે ભક્તો છે એને ગોળિયા વૈષ્ણવ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. 4 પરંપરા છે, બ્રહ્મ, બરાબર, શ્રી, રુદ્ર અને કુમાર. તમે લોકો 4થા અધ્યાયમાં આવશો ત્યારે હું તમને આ સમજાવીશ. એમાંથી જે પહેલી પરંપરા જે બ્રહ્માજીથી જે શરૂઆત થઈ છે, બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ પરંપરામાં ઇસ્કોન આવે છે, બરાબર. એટલે ઇસ્કોન કોઈ નવું નથી. આ તો આખા વિશ્વમાં પ્રચાર કરવા માટે એક નામ આપવામાં આવ્યું. ઇસ્કોનનું ગુજરાતી તમે કરો તો આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, કે એવા લોકોનો જમાવડો કે જ્યાં એને કૃષ્ણ પ્રત્યે પ્રેમ હોય એવા લોકો એક રૂફની નીચે બેસીને ભક્તિ કરી શકે, એટલે ઇસ્કોન. જેમાં દરેક જાતિ, દરેક ધર્મ ના લોકો ને અમે આવકારીએ છીએ. કોઈ જાતિ જ્ઞાતિનો કોઈ ભેદભાવ નથી. કોઈ પણ દેશનો હોય, ગોરા હોય, કાળા હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, બરાબર, હિન્દુ હોય, વોટ એવર, બધાને એક જ રૂફની નીચે ખાલી કૃષ્ણ ભક્ત હોવો જોઈએ તો ઇસ્કોન એને આવકારે છે આખા વિશ્વની અંદર, બરાબર. તો આવી રીતના અમારા આચાર્ય પ્રભુપાદે આમની શરૂઆત કરી અને એ પરંપરા આગળ લાવી એમના શિષ્ય હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ, અને એને એ પરંપરાને હજી આગળ લાવી એમના શિષ્ય નામનિષ્ઠા પ્રભુ, બરાબર. જેના થકી આજે આ ઓનલાઈન ભગવદ્ ગીતાનો કોર્સ આપણને મળી રહ્યો છે એ આ છે નામનિષ્ઠા પ્રભુ. IIT કાનપુરના એલ્યુમની છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી. કોઈને એમ થાય કે આ તો ભણવામાં કઈ હતું નહીં એટલે સાધુ બની ગયા, બાવા બની ગયા. ના ના, IIT, તમે લોકો હમણાં IIT બાબાના તો બહુ નામ સાંભળતા હશો ને પ્રયાગની અંદર. તો આ અમારા IIT બાબા છે. આ ઇસ્કોનની અંદર આ કેટલા IIT છે, IIT એ બરાબર કેટલા ઢગલા બંધ છે IIM માંથી સ્ટડી કરીને બહાર નીકળ્યા હોય. IIT ઇન્ફોસિસમાં જોબ હતી, કરોડોનું પેકેજ હતું, એ છોડી અને કૃષ્ણ ભક્તિના સનાતન ધર્મનો પ્રચાર માટે લાગી ગયા છે. દિવસ અને રાત મહેનત કરે છે, જેમના થકી આજ તમને મને ભગવદ્ ગીતા પ્રાપ્ત થઈ છે. હિઝ ગ્રેસ નામનિષ્ઠ પ્રભુ. આગળ વધીએ. હવે તમને હું પહેલો પ્રશ્ન પૂછું છું કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે. તમારા લોકો ચેટ બોક્સમાં લખવાનું છે, પછી હું તમને ડાયરેક્ટ પ્રશ્ન પણ પૂછીશ. અત્યારે તમારા ચેટ બોક્સમાં લખો કે ભગવદ્ ગીતા એટલે શું, તમે શું માનો. એક સાદો અર્થ તો અહીંયા આપ્યો છે કે ભગવત એટલે કે ભગવાન, ગીતા એટલે કે એના દ્વારા ગવાયેલું ગીત. આના સિવાય તમે ભગવદ્ ગીતા એટલે શું માનો છો, તમે લોકો ચેટ બોક્સમાં જરૂરથી લખજો, બરાબર. તો આપણને ડગલે ને પગલે મુશ્કેલીઓ આવે ત્યારે આપણને એમ થાય કે ભગવાન જેવું કઈ છે નહીં, હોય તો મારી સાથે વાત કેમ નથી કરતો, અથવા ભગવાન છે તો આટલી બધી મુશ્કેલીઓ કેમ છે જીવનની અંદર, ભગવાન કેમ મને કઈ ગાઈડ નથી કરતા, ભગવાન કેમ મારું કઈ સાંભળતા નથી. આવો પ્રશ્ન થાય કે નહીં આપણને મુશ્કેલીમાં, થાય ને, બરાબર. તો શું લાગે તમને, શું લાગે કે સામાન્ય રમકડું બજારમાં તમે લોકો લેવા જાઓ, મોબાઈલ લેવા જાઓ, એની સાથે પણ એક બુકલેટ આવે છે ને, બરાબર, કે ભાઈ આ મોબાઈલને કઈ રીતના યુઝ કરવાનો છે, આ રમકડાને કઈ રીતના યુઝ કરવાનું. તમે એસી લઈ આવો તેના ભેગી પણ એક બુક આવે કે ભાઈ એસી ને કઈ રીતના વાપરવાનું, ક્યારે ક્યારે એની સર્વિસ કરવી પડશે, બધું. તમને શું લાગે કે આટલો મોટો આ માનવ દેહ આપણને મળ્યો છે,
તો આના ભેગી કોઈ બુકલેટ નહીં હોય કે આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, શું કામ મનુષ્ય જીવન આપણને પ્રાપ્ત થયું છે? ખાલી ખાવા પીવા માટે, સુવા માટે, આહાર, નિંદ્રા, ભય, મૈથુન, 4 વસ્તુ માટે? આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે? આના માટે ક્યાં લખેલું મળશે? તો જ્યારે મનુષ્ય જીવન ની રચના થઈ ત્યારે એની સાથે જ ભગવદ્ ગીતાની રચના થઈ છે. તો ભગવદ્ ગીતા એ લાઈફ મેન્યુઅલ છે, કેવી રીતના આપણે જીવન જીવવું, અને આ મનુષ્ય જીવનનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે એ ભગવદ્ ગીતા છે. એટલે એને લાઈફ મેન્યુઅલ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, બધાએ વાંચવું જોઈએ. જો ભગવદ્ ગીતા એ કોઈ હિન્દુ ધર્મનું પુસ્તક નથી, બરાબર. ભગવદ્ ગીતા એ કોઈ ભારતીયોનું પુસ્તક નથી, ભારતીયોનો ધર્મ ગ્રંથ નથી. ભગવદ્ ગીતા એ સંપૂર્ણ માનવ સમાજ માટે છે. એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ અને હોય, ઈસાઈ હોય. જો કોઈ શ્રદ્ધાપૂર્વક ભગવદ્ ગીતાને વાંચે તો ભલે એ મુસ્લિમ હોય કે શીખ હોય, બરાબર, એ ભગવાનનો ભક્ત બની જશે અને બધી જ ખરાબ આદતોમાંથી બહાર નીકળી જશે જો ભગવદ્ ગીતા કોઈ શ્રદ્ધાપૂર્વક વાંચે તો. બરાબર. ભગવદ્ ગીતા મહાભારતનો ભાગ છે. તમને લોકો આપણે ઓલું BR ચોપડાનું મહાભારત તો જોતા હતા, તમને ખ્યાલ છે, બરાબર. તો ભીષ્મ પર્વ, એની અંદર મહાભારતના અલગ અલગ જે પર્વ છે એમાંનો એક ભીષ્મ પર્વ છે, જેનો ભાગ છે ભગવદ્ ગીતા, જેમાં ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ થાય છે એને ભગવદ્ ગીતા તરીકે ઓળખવામાં આવે છે. વિશાળ પુસ્તક છે. એ પોસિબલ નથી કે 18 દિવસમાં હું બધા શ્લોક લઈ શકું. ખરા અર્થમાં જોઈએ તો ભગવદ્ ગીતાને ડિટેલ સ્ટડી કરવા માટે મિનિમમ 1 વર્ષ લાગે. તમે જયારે ભક્તિ શાસ્ત્રી કરવા આવશો ને ત્યારે ભગવદ્ ગીતા તમને 1 વર્ષ સુધી ભણાવવામાં આવશે. ભક્તિ શાસ્ત્રી ટોટલ 1.5 થી પોણા 2 વર્ષે પૂરું થાય છે, જેમાં ભગવદ્ ગીતા જ 1 વર્ષ સુધી ચાલે છે. 1 વર્ષ કન્ટિન્યુ ભગવદ્ ગીતા સમજાવવામાં આવે છે. બરાબર, ગહન અધ્યયન છે ભગવદ્ ગીતા. તો આ લેવલ 1 નો ઉદ્દેશ્ય એટલો છે કે મારે તમને આગળ લેવલ 2 માટે તૈયાર કરવા, ભગવદ્ ગીતા વાંચતા તમને કરી દેવા. એટલીસ્ટ 1 પેજ તો 1 પેજ તમે વાંચવાની શરૂઆત કરી દો, એ મારો ઉદ્દેશ્ય છે. ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, જેમાં 574 શ્લોક ભગવાન કૃષ્ણ દ્વારા બોલાયેલા છે. જો આ પ્રશ્ન હું પૂછવાનો છું આવતીકાલે, તમારે સાઈડમાં નોટ કરવા હોય તો નોટ કરતા જાજો. હું કાલે પૂછીશ તમને, બરાબર, કે તમે શું આજ સમજ્યા છો. ભગવદ્ ગીતામાં કેટલા શ્લોક છે ટોટલ? 700. કૃષ્ણ દ્વારા બોલાયેલા કેટલા છે શ્લોક? 574. અર્જુન દ્વારા 84 અને સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા 1 શ્લોક બોલાયેલો છે. પહેલો અને છેલ્લો શ્લોક એ એક જ ધૃતરાષ્ટ્રે બોલ્યો છે. બરાબર, આ યાદ રાખજો, આવતીકાલે હું તમને પૂછીશ. ઓકે. અને ભગવદ્ ગીતાના 18 અધ્યાય તમે જોશો તો પેલા 6 અધ્યાય, વચ્ચેના 6 અધ્યાય અને છેલ્લા 6 અધ્યાય, એનું પણ વિભાજન છે. પેલા જે 6 અધ્યાય એને કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે, વચ્ચેના જે 6 અધ્યાય એને ભક્તિયોગ એટલે પ્યોર ડિવોશનલ સર્વિસ, અને છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. બરાબર, જેવી રીતના સેન્ડવિચ હોય, બરાબર, એની વચ્ચે જે મેઇન મસાલો વચ્ચે હોય, બે બાજુ બ્રેડ હોય, એનું કવરિંગ હોય, અથવા તો જ્વેલરી બોક્સ હોય, જ્વેલરી બોક્સ કે જેની અંદર તમે હાર, મોતી, બરાબર, તમે જ્વેલરી જે કઈ તમારી રાખો તો વચ્ચે રાખો અને આજુબાજુમાં હાર્ડ કવર હોય. એમ ભગવદ્ ગીતાની અંદર ભક્તિયોગ છે સેન્ટરમાં છે, ઉપરની સાઈડમાં કર્મયોગનું કવર છે, નીચેની સાઈડમાં જ્ઞાન યોગનું કવર છે. બહુ એવા વિરલાઓ હોય છે કે જે પેલા 6 અધ્યાય કર્મયોગના ભણી અને ભક્તિયોગના 6 અધ્યાય બરાબર સમજી શકે. બહુ એવા વિરલા હોય છે, રેર હોય છે. આજે પાર્ટિસિપન્ટની સંખ્યા તમારે નોટ કરવી હોય તો નોટ કરી લો. 134 પાર્ટિસિપન્ટ છે આજે. નવા પાર્ટિસિપન્ટ જોવા હોય તો પણ જોઈ લો. બરાબર, બહુ ઓછા એવા વિરલાઓ હોય છે કે જે 18 અધ્યાય પૂર્ણ કરે છે. વેરી રેર, બધા નથી કરી શકતા. બરાબર, મોટા ભાગે પેલો, બીજો ને ત્રીજો અધ્યાય કર્મયોગ આવે એટલે લોકો માની લે કે ભગવદ્ ગીતાનો સાર કર્મયોગ છે. બસ સારું કર્મ કરવું, બીજાનું દિલ ના દુભાવવું, ખોટું કરવું નહીં, કાળા બજાર કરવા નહીં, ખોટું બોલવું નહીં, બસ આ જ છે ભગવદ્ ગીતામાં. શું ખરા અર્થમાં ભગવદ્ ગીતા આટલું જ શીખડાવે છે? ના, આ તો બહુ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ છે ભગવદ્ ગીતાની. ભગવદ્ ગીતાનો સાર તો આપણને છે 9મા અધ્યાયમાં પ્રાપ્ત થાય છે. એટલે તો એ અધ્યાયનું નામ છે રાજ વિદ્યા રાજ ગુહ્ય. ગુહ્ય એટલે ટોપ સિક્રેટ તમારી સામે જે ખોલવામાં આવે તો છે 9મા અધ્યાયમાં ખુલે છે. ત્યાં સુધી તો ભગવાન સિક્રેટ ખોલતા નથી, ઉપરનું જ્ઞાન આપે છે. તો વિરલાઓ છે કે જે સેન્ટર સુધી પહોંચીને જ્ઞાન યોગ ભણી શકતા હોય, ભક્તિ યોગ ભણી શકતા હોય. ભગવદ્ ગીતાના મુખ્ય 5 વિષયો છે: ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. ભગવદ્ ગીતામાં મુખ્ય 5 વિષયો છે. પહેલું, ભગવાન કોણ છે. 18 દિવસના અંતે જો શ્રદ્ધાપૂર્વક તમે સમજવાની કોશિશ કરશો તમને ખબર પડી જશે કે ભગવાન કોણ છે. આજે આપણે હિન્દુ સનાતનીઓને આપણે પૂછે કે ભગવાન કોણ છે, બધાના મુખે જુદો જુદો જવાબ આવે છે. અથવા બધા એમ કે ભાઈ બધા ભગવાન એક જ સરખા હોય, બધાને ભગવાન જ કહેવાય. ખરા અર્થમાં શું શાસ્ત્ર એવું કહે છે?
ભગવદ્ ગીતા, ભાગવતમ, રામાયણ એવું કે છે આપણને કે નહીં, સમજવાની આપણે કોશિશ કરશું. તો પેલું ભગવાન કોણ છે, બીજું જીવ એટલે કે હું કોણ છું, શું હું આ શરીર છું કે હું બીજું કઈ છું, આના વિશેની ચર્ચા ભગવદ્ ગીતામાં છે. ત્રીજું પ્રકૃતિ, આપણી આજુબાજુમાં જે નેચર છે કે જેના કારણે આપણને પાપ અને પુણ્ય ની જે કઈ પનિશમેન્ટ આપવામાં આવે અથવા તો સુવિધાઓ આપવામાં આવે, પ્રકૃતિ, ભૌતિક જગત. એના પછી કર્મ, કર્મના ઘણા બધા પ્રકાર છે. સારું કર્મ અને ખરાબ કર્મ આપણને તો બે જ આવડે છે, આપણને પાપ અને પુણ્ય આ બે જ જાણીએ છીએ ને, બરાબર. શાસ્ત્રમાં 4 પ્રકાર આપ્યા છે કર્મના, અલગ અલગ, એ પણ આપણે ભણશું. અને છેલ્લે કાળ. કાળના 2 અર્થ થાય. કાળ એટલે એક તો સમય અને કાળ એટલે એક મૃત્યુ. કાળ એટલે સમય અને કાળ એટલે મૃત્યુ. આ બંનેની ચર્ચા ભગવદ્ ગીતામાં કરવામાં આવશે કે સમય કેટલો શાશ્વત છે અને મૃત્યુ માટે શું કરવું જોઈએ, તૈયારી. 8મો અધ્યાય એને ડેડિકેટેડ છે આખો. તો આવી રીતના 5 મુખ્ય વિષયો છે. હવે આમાં આ 4 વિષયો એવા છે કે જેમાં તમે કોઈ પરિવર્તન કરી શકતા નથી, ભગવાનમાં, જીવમાં, પ્રકૃતિ કે કાળમાં. પણ એક વિષય એવો છે કે જેમાં ભગવદ્ ગીતા સમજીને તમારે ચેન્જ કરવાનું છે, પરિવર્તન કરવાનું છે. એનું નામ છે કર્મ. કર્મને તમે બદલાવી શકો છો ભગવદ્ ગીતા સમજીને, જાણીને, બરાબર. આગળ વધીએ તો હવે રોજે જયારે આ અધ્યાય શરૂઆત થશે ત્યારે આપણે આવી એક પ્રાર્થના લઈશું, બરાબર. આજે હું શોર્ટમાં એ પ્રાર્થના લઉં છું, આવતીકાલથી એ ડિટેલમાં આપણે પ્રાર્થના લેવાના છે, જેમાં આપણે આપણા આચાર્ય ને આપણે વિનંતી કરતા હોઈએ છીએ કે આપણને માર્ગદર્શન પૂરું પાડે, ગાઈડન્સ પૂરું પાડે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સઘ્ન રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સઘન લલિતા શ્રી વિશાખાય. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી બ્રજપાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिय. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यो च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. તો આવી પ્રાર્થના આપણે રોજ લઈશું, બરાબર. તમે જેમ જેમ આગળ આવશો તમને ખ્યાલ આવશે પ્રાર્થનાનું શું મહત્વ છે. આજનો અધ્યાય અર્જુન વિષાદ યોગ, બહુ સિમ્પલ ચેપ્ટર છે. કોઈ કહેશે કે અર્જુન વિષાદ યોગ પેલું ચેપ્ટર ને એક લાઈનમાં સમજાવવું હોય, તમને કોઈ પૂછે કે ભાઈ પેલા અધ્યાયમાં શું આવે, તો કોઈ કહેશે પેલા અધ્યાયમાં શું આવે? વ્રજરાની વિનીતા માતાજીનો હાથ ઊંચો થયો છે, બોલો શું કહેશો પેલા ચેપ્ટર વિશે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધનની મનસ્થિતિ. હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન 3 વ્યક્તિના મનમાં શું ચાલે, એટલે પેલો અધ્યાય ત્યાં પૂરો થઈ જાય છે. હિરલ પટેલ માતાજી શું કહો છો, પેલા અધ્યાયમાં શું આવે? હરે કૃષ્ણ પ્રભુજી. પ્રથમ અધ્યાય એટલે સૌથી પહેલા તો અર્જુનનું સૈન્ય નિરીક્ષણ અર્જુન દ્વારા, ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધનની મનસ્થિતિ અને અર્જુનને યુદ્ધ ના કરવાના 5 કારણો પ્રભુ સમક્ષ રજૂ કરે છે. 4 આપે છે, 5મું કારણ બીજા અધ્યાયમાં આપે છે. હરિબોલ. નમ્રતા મહેતા માતાજી શું કહો છો, પેલું ચેપ્ટર શું કહેવા માંગે છે? તમે માઇક ચાલુ કરજો માતાજી, મને સંભળાશે તો જ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજીએ કીધું અર્જુનના યુદ્ધ ન કરવાના 5 કારણો, દુર્યોધન અને યુધિષ્ઠિર, અર્જુન મનસ્થિતિ. હરિબોલ. ખૂબ સરળ છે. જો પેલો અધ્યાય એકદમ સિમ્પલ છે કે 3 વ્યક્તિની મનસ્થિતિ, 3 વ્યક્તિના મનમાં શું ચાલે છે, બસ આ જ અર્જુન વિષાદ યોગ છે. પેલા અધ્યાયની અંદર ભગવાન દ્વારા કોઈ જ્ઞાન આપવાનું થયું નથી, શરૂઆત હજી. બીજા અધ્યાયથી ભગવાન ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત કરશે. પેલો અધ્યાય છે પાયો છે આખી ભગવદ્ ગીતાનું, કારણ કે ભગવાનને ભગવદ્ ગીતા બોલવી છે. એના માટે અર્જુનને એક પરિસ્થિતિમાં મૂકવામાં આવ્યા છે જેને યોગ માયા તરીકે ઓળખવામાં આવે છે. ભગવાનની 2 મહત્વની શક્તિ છે, મહામાયા અને યોગ માયા. ભગવાન એના પ્રિય ભક્તોને યોગ માયા શક્તિની અંદર મૂકે, જેથી ભગવાનના ભક્તો ભગવાનને પ્રશ્ન પૂછે, ભગવાન એને બધું ભૂલવાડી દે અને પ્રશ્ન પૂછે, જેથી ભગવાન એ જ્ઞાન આપી શકે, જે એક રેકોર્ડ થાય
અને રેકોર્ડેડ વર્ઝન આપણને પ્રાપ્ત થાય ભગવદ્ ગીતા સ્વરૂપે, જેના દ્વારા બધા જીવોનો ઉદ્ધાર થાય, ભગવાનનો પ્લાન છે. અર્જુન વિષાદ યોગ, અધ્યાય પહેલો 46 શ્લોક છે, જેમાં પહેલા શ્લોકની અંદર ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછશે, બીજાથી લઈને 11 શ્લોક સુધી દુર્યોધન સૈન્ય નિરીક્ષણ કરશે અને દુર્યોધન ભયભીત થઈ જશે. 12માંથી લઈને 19મા શ્લોક સુધી શંખનાદ થશે, પેલા કૌરવ પક્ષના અને પછી પાંડવો પક્ષના. જેવો શંખનાદ થશે તો અર્જુન ભગવાનને કહેશે, પ્રભુ રથને બંને સેનાની વચ્ચે લઈ લો ને, મારે જોવું છે. બરાબર, તો ભગવાન બંને સેનાની વચ્ચે રથને લઈ જાય છે અને 27મા શ્લોકથી અર્જુન જ્યારે એની સામે ભીષ્મ અને દ્રોણને જોવે છે તો અર્જુનના હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી પડે છે અને અર્જુન કહે છે, પ્રભુ મારાથી તો યુદ્ધ નહીં થાય. હું મારા પિતાજી, મારા પિતા સમાન, મારા દાદા સમાન ભીષ્મદેવને કઈ રીતના મારી શકું, મારા ગુરુને કઈ રીતના મારી શકું, મારાથી યુદ્ધ નહીં થાય. એમ કરીને અર્જુન 28માંથી લઈને 46મા શ્લોક સુધી યુદ્ધ ના કરવાના 4 અલગ અલગ રીઝન આપે છે ભગવાનને, કે હું આ કારણોસર યુદ્ધ નહીં કરું. અને એ જે 4 અને બીજા અધ્યાયનો 6થા શ્લોકમાં આપેલો 5, આમ કરીને 5 કારણ જે અર્જુન આપે છે, એના ઉપર આખી ભગવદ્ ગીતા ઊભી છે. એ 5 પ્રશ્નના જવાબ એટલે આખી ભગવદ્ ગીતા છે. તો કયા 5 પ્રશ્ન છે આજે આપણે જોઈશું. શરૂઆત કરશું તો એક જ રહસ્ય છે યુદ્ધ ભૂમિ ઉપર. ત્રણેય વ્યક્તિની મનસ્થિતિ જુદી જુદી ચાલે છે. એક તો ધૃતરાષ્ટ્રને એવું હતું કે ધર્મ ક્ષેત્ર છે તો આ મારા દીકરાઓ તો બધા અધર્મી છે, એટલે ભયભીત છે કે કેવી રીતના જીતીશું. જ્યારે દુર્યોધન આવે છે અને એને દુર્યોધન એમ હતું કે ભાઈ સામે યુધિષ્ઠિર ને પાંડવો છે, એને કોઈ સપોર્ટ કરવા માટે કોઈ હશે નહીં, કારણ કે સત્તાધારી પાર્ટી તો અમે છીએ, તો સામે કોણ હોવાનું એને હેલ્પ કરવા માટે. બરાબર, એટલે દુર્યોધન જયારે જોવે છે કે સામે તો 7 અક્ષોની સેના લઈ અને પાંડવો ઉભા છે અને સાથે ભગવાન કૃષ્ણ છે, ભયભીત થઈ જાય છે. અને અર્જુન જે છે એ વિષાદમાં ડૂબી જાય છે. બરાબર, કારણ કે આટલો બધો મોટો માનવ સંહાર થવાનો છે. અર્જુન ને કરુણા આવે છે. એવું નહીં કે અર્જુને પોતાના પક્ષના જે સૈનિકો પ્રત્યે દયા આવે છે, એને તો સામેના પક્ષના સૈનિકો પ્રત્યે પણ દયા આવે છે. તો 3 વ્યક્તિની મનસ્થિતિ છે. આના ઉપરથી ખબર પડે કોણ કયા ગુણમાં છે, સત્વ ગુણમાં છે, રજો ગુણમાં છે, તમો ગુણમાં છે. બરાબર, હવે પહેલા શ્લોકથી શરૂઆત કરીએ. પહેલો શ્લોક છે ભગવદ્ ગીતાનું ધૃતરાષ્ટ્ર દ્વારા બોલાયેલું. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંજય ને પૂછે છે ધૃતરાષ્ટ્ર. શું કહે છે ધૃતરાષ્ટ્ર? ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, હે સંજય આ તો ધર્મ ક્ષેત્ર છે, કા તો તીર્થ સ્થાન છે, કુરુક્ષેત્રની જે યુદ્ધ ભૂમિ છે એ. સમવેતા, ત્યાં બધા ભેગા થયા છે. શેના માટે? યુયુત્સવ, યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા છે. મામકા એટલે કે મારા, ધૃતરાષ્ટ્ર શું કે છે? મારા પુત્રો. પાંડવાશ્ચૈવ, અને પાંડવના પુત્રો. કિમ કુર્વત, શું કરી રહ્યા છે? શું કર્યું? બહુ સામાન્ય વસ્તુ છે. યુદ્ધ ભૂમિ ઉપર કોઈ ભેગા થઈ શું કરવાના હોય? થોડા પાર્ટી કરવાના હોય, યુદ્ધ જ કરવાના હોય. પણ આવો પ્રશ્ન શું કામ પૂછવામાં આવે ધૃતરાષ્ટ્ર દ્વારા સંજયને? કારણ કે ધૃતરાષ્ટ્ર છે ભયભીત છે. શું કામ ભય? અચ્છા, સંજયને શું કામ પ્રશ્ન પૂછે ધૃતરાષ્ટ્ર? વાય? ધૃતરાષ્ટ્ર ને સંજય ક્યાં બેઠા છે અને યુદ્ધ ક્યાં ચાલી રહ્યું છે? મને કહો. બોલો બોલો. ને સંજય છે ને હસ્તિનાપુરમાં છે અને યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં થઈ રહ્યું છે. તો ધૃતરાષ્ટ્ર સંજયને શું કામ પૂછે છે? સંજય દિવ્ય દ્રષ્ટિ છે ને એટલે બધું જાણે છે યુદ્ધ ભૂમિ પર શું ચાલી રહ્યું છે. હા, સંજયને દિવ્ય દ્રષ્ટિ ભગવાન વેદવ્યાસજી દ્વારા આપવામાં આવી તો સંજય બધું જોઈ શકે છે લાઈવ. એવું નથી કે અત્યારે જ આપણે 3G 4G 5G ટેકનોલોજી છે. એ સમયે પણ ટેકનોલોજી હતી કે જેના દ્વારા લાઈવ જોઈ શકાતું હતું અને સંજય એ જોઈ શકતા હતા લાઈવ. બરાબર, અનુભવી શકતા હતા. ખાલી જોઈ શકતા નહોતા, અનુભવી શકતા હતા. બરાબર, તો એટલા માટે ધૃતરાષ્ટ્ર છે સંજયને પૂછે છે, સંજય તો આ પેલો જે શ્લોક છે ધૃતરાષ્ટ્ર દ્વારા બોલવામાં આવ્યો, અને અહીંયા તમે જોવો તો ધૃતરાષ્ટ્ર એક કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે. આમ જોવો તો ધૃતરાષ્ટ્ર છે એ કાર્યકારી રાજા હતા, અને રાજા છે એનો ન્યાય અને નિર્ણય બધા માટે સરખો હોવો જોઈએ, એને કોઈ પાર્શિયાલિટી ના હોવી જોઈએ. પણ અહીંયા તમે જોવો તો પાર્શિયાલિટી જોવામાં આવે છે પોતાના સગા ભાઈના પુત્રોમાં. પાંડુ એટલે કોણ હતા? પાંડુ ધૃતરાષ્ટ્રના સગા ભાઈ, એમના પુત્રો
હવે ભૌતિક જગતમાં આપણે જોઈએ કે ભાઈનું મૃત્યુ થાય તો ભાઈના પુત્રોને મોટો ભાઈ અથવા નાનો ભાઈ જે કઈ હોય એ પોતાના પુત્રો તરીકે સાચવે, સંભાળીને રાખે. પણ જયારે અહીંયા પુત્ર મોહની અંદર આંધળો થયેલો ધૃતરાષ્ટ્ર, એટલે અમારા આચાર્ય પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે ધૃતરાષ્ટ્ર બંને રીતના આંધળો હતો. આંખથી તો આંધળો હતો જ, પણ આધ્યાત્મિક રીતે પણ અંધ થઈ ગયો હતો. કારણ કે જોઈ નથી શકતો ને, પોતાના જ ભાઈના પુત્રો છે, સદાચારી પુત્રો છે, ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજ છે, બરાબર. આ બધાને મારવા માટેનું એક પણ યોજના બાકી રાખી નહોતી. શું કામ? ધૃતરાષ્ટ્રે તો કે દુર્યોધન પ્રત્યેનો પુત્ર મોહમાં આંધળો બની ગયો. આને કહેવાય આસક્તિ. બરાબર, આગળ પ્રશ્ન હમણાં આવશે. તો આવી રીતના પહેલો પ્રશ્ન જે છે પૂછે છે. અને આ ધર્મ ક્ષેત્ર એટલા માટે લખ્યું છે કે કુરુના મહાન રાજા દ્વારા આ જગ્યા ઉપર તપ થયું હતું. બરાબર, તપ થયું હતું, ભગવાન પ્રસન્ન થયા હતા અને ભગવાને ત્યાં વરદાન આપ્યું હતું કે કુરુક્ષેત્રની જે જગ્યા છે, જમીન ઉપર કોઈ વ્યક્તિ ધર્મની સાઈડમાં રહીને યુદ્ધ કરશે, યજ્ઞ કરશે, દાન કરશે, તપ કરશે, એનો હંમેશા વિજય થશે. ધૃતરાષ્ટ્રને તો ખબર પડી ગઈ કે મારા પુત્રો તો અધર્મી છે, કેવી રીતના અમારો વિજય થશે. એટલે ધૃતરાષ્ટ્ર છે આ યુદ્ધ ભૂમિને જોઈ રહ્યો છે અને ખૂબ ચિંતિત છે. એટલે પેલા શ્લોકની અંદર જ ધૃતરાષ્ટ્ર શંકા વ્યક્ત કરે છે કે આપણી સેના કેવી રીતના જીતશે, કારણ કે આ તો કુરુક્ષેત્ર છે, સાથે સાથે ધર્મ ક્ષેત્ર છે. અહીંયા આપણો વિજય ના થાય, કારણ કે ત્યાં તો વરદાન પ્રાપ્ત થયું હતું કે આ જગ્યા ઉપર ધર્મની સાઈડમાં રહીને કોઈ યુદ્ધ લડશે, સ્વર્ગની પ્રાપ્તિ થશે. બરાબર. બીજું, એ ભયભીત હતા. બરાબર, જે ખોટું કામ કરે એને ભય લાગે. અત્યાર સુધી આસક્તિ એના પુત્ર પ્રત્યેની, પ્રેમ નહીં. જો પ્રેમ અને આસક્તિમાં ફેર છે. બરાબર, પ્રેમ અને આસક્તિમાં ફેર છે, સ્નેહ અને આસક્તિમાં ફેર છે. સ્નેહ હોય ને, બરાબર, તો પુત્ર જયારે ખોટું કામ કરે તો એનો સાથ ના આપે, એનો કાન ખેંચવામાં આવે, એને કહેવાય પ્રેમ. બરાબર, અને આસક્તિની અંદર પુત્રના ખોટા કામની અંદર પણ જયારે સાથ આપવામાં આવે, બરાબર, તો એને કહેવાય આસક્તિ. તો આસક્તિના કારણે ભેદભાવ કરે છે અને એના કારણે એને ભય લાગે છે. એટલા માટે એનું વલણ છે પક્ષપાતી થઈ જાય છે કે માત્ર હું અને મારું. બરાબર, એટલા માટે એનું નામ ધૃતરાષ્ટ્ર. ધ્રુત એટલે કસીને પકડી રાખવું. કોને? રાષ્ટ્રને કસીને પકડી રાખવું. જન્મથી જ બરાબર રાજા બનવાની ખેવના ધૃતરાષ્ટ્રને હતી. બરાબર, પછી જયારે ખબર પડી કે ભાઈ આંધળા છે એ રાજગાદી ઉપર બેસી શકે નહીં, બરાબર, છતાં પણ છળકપટ કરીને બેસવાની કોશિશ કરે છે. અને પછી ખબર છે કે પુત્ર છે એ અધર્મી છે, બરાબર, તો પણ એને રાજગાદી ઉપર બેસાડવા માટેની કોશિશ. જયારે યુધિષ્ઠિર મહારાજ મોટા હતા અને આમ પણ પાંડુના પુત્ર હતા, રાજા તો પાંડુ હતા, ધૃતરાષ્ટ્ર કાર્યકારી રાજા હતા. ધૃતરાષ્ટ્રનું ક્યારે રાજ તિલક થયું જ નથી, પાંડુનું રાજ તિલક થયું હતું, એ રાજા હતા. બરાબર, તો આ રીતના જે પણ અસંતોષ હોવાના કારણે સતત એના દ્વારા અધર્મ થયા. એટલે અસંતોષ અને અધર્મ વચ્ચે ગાઢ સંબંધ છે. બરાબર, તો હવે પેલા શ્લોકની અંદર જયારે પ્રશ્ન પૂછવામાં આવે છે તો સંજય દ્વારા જવાબ આપવામાં આવે છે. અને સંજય શું કહે છે? પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હવે સંજય કહે છે કે દુર્યોધને જ્યારે સામે પાંડુઓની સેના જોઈ, 7 અક્ષોની સેના જોઈ, પશ્યતામ પાંડુ પુત્રાણામ, પાંડુ પુત્રોને જયારે સામે જોયા, બરાબર, અને એનું જે સેના હતી, બરાબર, એનું કહેવાય ને જે આગેવાની જે કરતા હતા કોણ હતા? કે દ્રુપદ પુત્રેણ. આ જોઈને એના ગુરુ પાસે જાય છે. ગુરુ પાસે જઈને શું કહે છે? તો કે તવ શિષ્યેણ ધીમતા, તમારો શિષ્ય બુદ્ધિશાળી છે, તમે બુદ્ધિશાળી નથી. મેણું મારે છે, અપમાન કરે છે. દુર્યોધન એના ગુરુ દ્રોણ પાસે જાય છે અને કહે છે, મારા ગુરુ, જો પાંડુના પુત્રોની મોટી સેના છે, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે, એ બુદ્ધિશાળી છે, તમે બુદ્ધિશાળી નથી. શું કામ આવું કહેવામાં આવ્યું? બરાબર, આની પાછળ એક મોટી સ્ટોરી છે. શોર્ટમાં તમને સમજાવવાની કોશિશ કરીશ, તમે જયારે આગળ આવશો ત્યારે આપણે વિસ્તારપૂર્વક પણ લઈશું. તો ગુરુ દ્રોણ અને અહીંયા જે દ્રુપદના પુત્ર જેનું નામ છે ધૃષ્ટધુમ, બરાબર, પાંડવોના સેનાપતિ હતા ધૃષ્ટધુમ. તો એમના ધૃષ્ટધુમના પિતાજી દ્રુપદ, એટલે દ્રુપદ પુત્રેણ શબ્દ વાપર્યો છે, ધૃષ્ટધુમ નથી વાપર્યો, દ્રુપદ પુત્રેણ. દ્રુપદ પુત્રેણ શબ્દ એટલા માટે વાપર્યો છે કે ગુરુ દ્રોણને યાદ આવે. શું યાદ આવે? તો બહુ જૂની વાત છે, જયારે ગુરુ દ્રોણ અને દ્રુપદ રાજા બંને ગુરુકુળમાં સાથે ભણતા હતા અને એક સમયે દ્રુપદ રાજાનો જીવ બચાવ્યો હતો ગુરુ દ્રોણે.
તો દ્રૌપદે એમના મિત્ર દ્રોણને કહ્યું હતું કે મિત્ર ચિંતા નહીં કરતો, ભવિષ્યમાં જ્યારે પણ જરૂર પડે અડધું રાજ્ય હું તને આપી દઈશ. એજ્યુકેશન પૂરું થયું, ગુરુકુળમાં સ્ટડી પૂરું થયું. ગુરુ દ્રોણ તો બ્રાહ્મણ હતા, બરાબર. એ તો બધાને વેદો ઉપનિષદોનું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપતા હતા. અને બ્રાહ્મણો ધન સંચય નહોતા કરતા પહેલાના સમયમાં, તમને ખ્યાલ છે. બ્રાહ્મણો જેટલું જરૂરિયાત છે એટલામાં સુખી રહેતા. અને દ્રુપદ તો રાજકુમાર હતા, આગળ જતા રાજા બન્યા. એક દિવસ એવું થાય છે ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા ને પીવા માટે દૂધ પણ નહોતું, અને કોઈ એને ચૂનાનું પાણી પીવડાવી દે છે દૂધ સમજીને. અને ગુરુ દ્રોણ ખૂબ દુઃખી થઈ જાય છે, મારા દીકરા માટે દૂધ પણ નથી, તો હું બ્રાહ્મણ છું તો એટલીસ્ટ એક ગાય તો રાખી શકું ને, ભલે ધન સંચય ના કરું. તો એને યાદ આવે છે એનો મિત્ર દ્રુપદ. એને કીધું તું ને કે મિત્ર જયારે જરૂર પડે તેથી કહેજે, હું હાજર રહીશ, અડધું રાજ્ય આપી દઈશ. તો દ્રોણને એમ થાય છે ચાલો દ્રુપદ પાસે જાઓ ને માગવામાં શું વાંધો છે. ગાય માગવા જાય છે, પણ દ્રુપદ તો રાજા બની ગયા હતા, અહંકારી થઈ ગયા હતા. ગુરુ દ્રોણ જયારે માગવા જાય છે, ગુરુ દ્રોણ કહે છે તો કે આપણી વચ્ચે કેવી મિત્રતા? મિત્રતા તો સમાન જે સ્ટેટસ હોય એની વચ્ચે થાય, આપણી વચ્ચે કોઈ મિત્રતા હોઈ શકે નહીં. હળાહળ અપમાન કરવામાં આવે છે ત્યારે ગુરુ દ્રોણ પ્રતિજ્ઞા લે છે કે મારો મિત્ર અહંકારી થયો છે, આનો અહંકાર તો તોડવો પડશે. ઓકે, તો પછી ગુરુ દ્રોણ જાય છે ભીષ્મ પાસે, ને ભીષ્મને કહે છે કે તમારા બધા બાળકોને મારા ગુરુકુળમાં મોકલો, હું એને વિદ્યા આપીશ. તો ગુરુ દ્રોણ છે કૌરવો અને પાંડવો ને વિદ્યા આપે છે, અને છેલ્લે ગુરુ દક્ષિણા માં માગે છે કે દ્રુપદને લઈને આવો. તો પેલા કૌરવો જાય છે દ્રુપદને લેવા, તો માર ખાય છે. કૌરવો બંદી બનાવી દે છે દ્રુપદ બધા જ કૌરવોને, દુર્યોધન સહિત. અને પછી પાંડવોમાં અર્જુનને મોકલે છે જાઓ. અને અર્જુન જાય છે, બધા કૌરવોને પણ છોડાવે છે, અને દ્રુપદને બંદી બનાવીને ગુરુ દ્રોણના ચરણ કમળમાં મસ્તક મૂકે છે, એનું બાંધીને દ્રુપદને લાવે છે. ત્યારે ગુરુ દ્રોણ એમ કહે છે કે જાઓ, ક્ષમા કરી દીધા, માફ કરી દીધા, બરાબર. તો આવી રીતના કોઈ ક્ષત્રિયને બંદી બનાવીને લાવે અને એને ક્ષમા કરી દે તો એ સૌથી મોટું અપમાન છે. એના કરતા મરી જાય તો બરાબર વીરગતિ પામ્યા કહેવાય, પણ આ તો અપમાન કરે છે. ત્યારે દ્રુપદ પ્રતિજ્ઞા લે છે કે આજે મારી પાસે અર્જુન જેવો કોઈ પુત્ર નથી, એટલે મારી આ હાલત થઈ, પણ હું યજ્ઞ કરીશ અને હું એમાંથી પુત્ર પ્રાપ્ત કરીશ. પોતાના ભાગ્યમાં પુત્ર હતો નહીં દ્રુપદના ભાગ્યમાં, બરાબર. બ્રાહ્મણોને બોલાવે છે, બ્રાહ્મણો યજ્ઞ કરે છે, યજ્ઞના બળે પુત્ર પ્રાપ્ત કરે છે. તો પુત્રી અને પુત્ર બંને પ્રાપ્ત થાય છે, જેમાંથી પુત્રી પ્રાપ્ત થાય છે યજ્ઞસેની માતા દ્રૌપદી, અને પુત્ર પ્રાપ્ત થાય છે જેનું નામ ધૃષ્ટદ્યુમ્ન. અચ્છા, ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શેના માટે થયો? ગુરુ દ્રોણને મારવા માટે. મોટો થઈને શું કરશે? એની એક જ યોજના છે, ગુરુ દ્રોણનો વધ કરવો, બરાબર ને? અચ્છા, તો ધૃષ્ટદ્યુમ્નને ભણાવ્યો કોને? ગુરુ દ્રોણે. આ એ સમયના બ્રાહ્મણ છે, બરાબર ને? તો એટલા માટે અહીંયા દુર્યોધન એટલે મેણું મારે છે કે જેનો જન્મ તમારો વધ કરવા માટે થયો હતો, એવા ધૃષ્ટદ્યુમ્નને તમે તમારી ગુરુકુળમાં રાખીને 15 વર્ષ 17 વર્ષ સુધી તમે એને ભણાવ્યો, બધા જ શસ્ત્રની અંદર એને પાવરફુલ બનાવ્યો, બધું જ તમે શીખડાવ્યું. તમારાથી મોટો કોઈ મૂર્ખ નથી, તમારો શિષ્ય બુદ્ધિશાળી છે, તમે મૂર્ખ છો, બરાબર ને? એટલે આવી રીતના મેણું મારે છે દુર્યોધન. આને કહેવાય આસુરી વૃત્તિ. આ સમયે ગુરુ પાસે જઈને આશીર્વાદ લેવા જોઈએ, આશીર્વાદ લેવા જોઈએ. હું કેવી રીતના યુદ્ધ જીતી શકું, તમે મને આશીર્વાદ આપો. એની જગ્યાએ ગુરુને મેણા મારે છે, બરાબર. તો આ થઈ ગયું, આપણે જોયું ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ કેવી છે. આપણે ચર્ચા કરી રહી છે દુર્યોધનની મનસ્થિતિ. તો દુર્યોધન એ મોસ્ટ પોલિટિકલ પર્સન છે. તમે જોવો ને, આ આપણે પહેલો શ્લોક જોયો, પછી આપણે ત્રીજો શ્લોક જોયો. ત્રીજા શ્લોકની અંદર દ્રુપદ પુત્રને કહીને દ્રુપદ રાજાનું અપમાન, સોરી, આપણે ગુરુ દ્રોણનું અપમાન કરે છે. અને 4 થી લઈને જે 6 શ્લોક છે એની અંદર એ સામે ભીમ અને અર્જુનનો ઉલ્લેખ કરે છે, બરાબર. જેથી દ્રોણાચાર્ય યુદ્ધને થોડું ગંભીરતાથી લે. પેલું નામ ભીમનું લેવામાં આવે, લેવું જોઈએ અર્જુનનું ને, પાવરફુલ તો ભીમ કરતા અર્જુન હતા, પણ છતાં ભીમનું નામ લીધું. શું કામ? તો કે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે 100 કૌરવોનો વધ તો હું એકલો કરવાનો છું. એટલે આખા મહાભારતના યુદ્ધમાં એક પણ કૌરવોનો વધ એકે બીજા પાંડવો નહીં, માત્ર ભીમ દ્વારા જ થયો છે. બધાનો વધ ભીમે એકલાય કર્યો છે. એટલે પેલું નામ ભીમનું લેવામાં આવે, બીજું નામ અર્જુનનું. હવે જેવું ત્રીજા શ્લોકમાં અપમાન થયું, તો 7મો શ્લોક વાંચો, બરાબર. એની અંદર દ્વિજો ઉત્તમ શબ્દ છે. ભગવદ્ ગીતા બાજુમાં ખુલ્લી રાખજો, તમે સરળતાથી સમજી શકશો. 7મો શ્લોક તમે જુઓ, દ્વિજો ઉત્તમ, બરાબર, શબ્દ છે. દ્વિજ ઉત્તમ શું કામ ત્યાં શબ્દ વાપર્યો? તો કે ઓલું ઇન્સલ્ટ થયું ને ગુરુ દ્રોણનું, તો એને ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ ના ના, હું આટલું અપમાન સહન નહીં કરી શકું, તમારે યુદ્ધ લડવું હોય લડો, બાકી હું જાઉં છું. એટલે હવે આ તો પોલિટિકલ માણસ છે, દુર્યોધન છે, પ્યોર રાજકીય માણસ છે, એટલે હવે પાછું વાળી લે છે.
અને 8મા શ્લોકની અંદર અલગ અલગ યોદ્ધાઓના નામ લે છે. હવે આમ જોઈએ તો કૌરવોની સેનામાં સૌથી મહાનતમ કોઈ યોદ્ધા હોય તો ભીષ્મદેવ છે. ભીષ્મથી મોટા કોઈ યોદ્ધા નથી. છતાં પણ પેલું નામ એ કોનું લેવામાં આવે છે તો કે તમારું. તમારું એટલે કોનું? દ્રોણનું. કારણ કે દ્રોણનું અપમાન થયું ને. બીજું નામ ભીષ્મનું, ત્રીજું, બરાબર, આ રીતના એનું નામનો ઉલ્લેખ કરે છે. આમ કરીને આગળ તમે જુઓ તો 8મા શ્લોકની અંદર કૃપાચાર્યનું નામ લેવામાં આવે, પછી અશ્વત્થામાનું. શું કામ કૃપાચાર્ય અશ્વત્થામાનું નામ લીધું 8મા શ્લોકની અંદર? તો કે કૃપાચાર્ય અને દ્રોણાચાર્ય બે સગા છે. દ્રોણાચાર્યને ઇનડાયરેક્ટલી કહેવામાં આવે છે દુર્યોધન દ્વારા, કારણ કે કૃપાચાર્યની બેન કૃપીના લગ્ન દ્રોણાચાર્ય સાથે થયા હતા. એટલે આમ જોઈએ તો દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય શાળા બનાવીનો સંબંધ છે. એટલે દુર્યોધન દ્રોણાચાર્યને કહે છે કે જો તમારા સગા છે, તમારી પત્ની કૃપી, એનો સગો ભાઈ કૃપાચાર્ય આપણી સાઈડમાં છે, યુદ્ધ બરાબર કરજો. જેવી ભૂલ ત્યારે કરી છે એવી ભૂલ હવે નહીં કરતા. દુષ્ટધુમ માટે ભૂલ કરી છે. અને મને એ પણ ખબર છે કે તમને અર્જુન પ્રત્યે પણ અમારા કરતા વધારે પ્રેમ છે, બરાબર, તો હવે એ ભૂલ નહીં કરતા ત્યારે જ હતી. અશ્વત્થામા આપણી સાઈડમાં છે. અશ્વત્થામા તો તમારો દીકરો છે ને. દુર્યોધન કહે છે કોને? ગુરુ દ્રોણને, કે તમારો દીકરો અશ્વત્થામા આપણી સાઈડમાં છે. એટલે એનું નામ લે છે. અને આગળ દુર્યોધન જે નામ લે છે વિકર્ણ. 100 કૌરવોમાંથી એક જ નામ આવ્યું કૌરવમાં, વિકર્ણ. શું કામ? તો કે આ વિકર્ણ એકમાત્ર એવો કૌરવ હતો કે જયારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ને ત્યારે આ ભાઈ એકલા ઉભા થયા હતા કે ભાઈ આપણી માતા સમાન ભાભી છે, એનું વસ્ત્રહરણ, એને નિર્વસ્ત્ર ના કરાય, પૂજનીય છે, વંદનીય છે, બરાબર. ત્યારે દુર્યોધન એમ કીધું કે નીચે બેસી જા, મોટા બોલતા હોય વચ્ચે નહીં બોલવાનું. એટલે દુર્યોધન એમ હતું કે આ એકલો જ એવો છે કે જે 100 કૌરવમાંથી એકલો ઉભો થયો હતો, આનું આપણે સન્માન કરી લઈએ અત્યારે, બરાબર. અથવા તો એને કહી દે કે ભાઈ તારે આ બાજુ રહેવું છે કે સામેની સાઈડમાં જવું, તો અત્યારથી ડિસિઝન લઈ લેજે. એટલે વિકર્ણનું નામ લેવામાં આવ્યું, બરાબર. અને પછી 9મા શ્લોકની અંદર દુર્યોધનની જીભ છે લસરે છે. મતલબ એના જીભમાંથી, એના મુખમાંથી અપશુકન નીકળે છે, બરાબર. એમાં શબ્દ છે 9મા શ્લોકમાં ત્યક્ત જીવિતા. એટલે આગળ દુર્યોધન કહે છે કે બીજા કેટલાય બધા વીરો છે જે મારા ખાતર પોતાનો જીવ આપવા તૈયાર થયા છે. હકીકતે એવું કેવું જોઈતું હતું કે મને જીતાડવા માટે આવ્યા છે, સામે વાળાનો જીવ લેવા માટે આવ્યા છે. દુર્યોધન એમ કે છે કે આ બધા જીવ આપવા માટે તૈયાર છે, મતલબ મરવા માટે. આમે દુર્યોધનનો સાથ આપે તો મરવામાં હોય ને, મરવાના જ હોય ને, એમાં કોણ જીવવાનું છે? અધર્મીઓનો સાથ આપે. એટલે આવી રીતના 9મા શ્લોકની અંદર પોતાની જીભ લસરે છે. 10મા શ્લોકની અંદર દુર્યોધન જે છે એક બાજુ ભીષ્મ, એક બાજુ ભીમ, અને બંને સેનાઓની કમ્પેરિઝન કરે છે, બરાબર. તો આ રીતના તમે જુઓ કે દુર્યોધનનો જે પોલિટિકલ સ્વભાવ છે એ 10મા શ્લોક સુધી આપણને અલગ અલગ શ્લોકમાં મળે છે. તો પ્રશ્ન એમ થાય કે શું આટલા બધાનો વધ કરવો યોગ્ય હતો? આટલો બધો મોટો નરસંહાર થયો, શું શાસ્ત્ર કહે છે આ કરવું જોઈએ? તો શાસ્ત્ર બહુ ક્લિયર છે. શાસ્ત્ર એમ કહે છે કે 6 પ્રકારના જે આતતાઈઓનો વધ કરવો જોઈએ, બરાબર. પેલા જો કોઈ ઝેર આપે તો એનો વધ કરવો જોઈએ, શાસ્ત્ર એમ કે છે. દુર્યોધનને ઝેર આપવામાં આવ્યું હતું ને, ઘરને આગ લગાડે, તો એનો વધ કરવો જોઈએ. આજે પણ આપણે ઘણા બધા, હમણાં આપણે બાંગ્લાદેશમાં જોયું હતું, ઘણા બધા હિન્દુ સનાતીઓ, આપણા હિન્દુ લોકોના ઘરને બહારથી જ આગ લગાડવામાં આવી હતી. તમને લોકોને ખ્યાલ હશે ને, આવું ઘણી વખત કાશ્મીરમાં પણ થયું છે, બરાબર. તો આવા આતતાઈઓનો વધ કરવો શાસ્ત્ર કહે છે, બરાબર. ઘાતક હથિયારોથી આપણા ઉપર કોઈ હુમલો કરે તો સેલ્ફ ડિફેન્સમાં આપણે શું કરીએ છીએ ને, ડિફેન્સમાં, બરાબર. રાત્રે, બરાબર, તમે તમારા પતિ સાથે, તમારી પત્ની સાથે સુતા છો બેડરૂમમાં, અને કોઈ ચોર ઘરમાં ઘૂસી જાય છે અને હુમલો કરે છે. જો તમે ખરેખર સક્ષમ હશો તમે શું કરશો? બરાબર, કોઈને કહેવાય પોલીસને ફોન કરશો? એ તો પછીની પ્રોસેસ છે. પહેલા તો તમે સક્ષમ હશો તો પહેલા તમે સેલ્ફ ડિફેન્સમાં તમે જ પહેલા તો ધોકાવશો સામે. શાસ્ત્ર કે છે, બરાબર. તો એક ચોર હોય, ઘાતક હથિયારથી હુમલો કરનાર હોય, જમીન ઉપર કબજો કોઈ કરી લે અને પત્નીનું અપહરણ કરે, પત્નીને હેરાન કરે, તો શું કરવું જોઈએ? શાસ્ત્ર એમ કે છે કે એનો વધ કરવો જોઈએ. એટલે હું તમને એવું નથી કહેતો તમે કાયદો હાથમાં લો. આપણે જે દેશમાં રહેતા હોય એ કાયદાનું આપણે સન્માન કરવું જોઈએ, પણ શાસ્ત્ર આવું કે છે. અને ઇવન આપણે પણ જયારે સેલ્ફ ડિફેન્સમાં આપણે આ વસ્તુ કરીએ છીએ, તો આ મહાભારતનું યુદ્ધ જે થયું છે એ બરાબર થયું છે, કારણ કે આવા આ લોકો હતા જે સામે જે આ 6 પ્રકારના આતતાઈઓ હતા. હવે આ બધું પત્યું
દુર્યોધન દ્વારા સૈન્ય નિરીક્ષણ થઈ ગયું, બધું થઈ ગયું. હવે દુર્યોધન આ બધી વાત કરતા કરતા ભીષ્મદેવ તરફ જાય છે અને ભીષ્મદેવને કઈક કે એની પેલા ભીષ્મદેવ શંખનાદ કરી દે છે. સામેવાળા પક્ષે શંખનાદ થાય છે પણ આ બાજુ કઈ ફેર નથી પડતો. પણ પછી 15મા શ્લોકથી તમે જુઓ ને ત્યારે ભગવાનની એન્ટ્રી થાય છે અને ભગવાન દ્વારા શંખનાદ થાય છે. પાંચજન્યમ ઋષિ કેશો દેવ દત્તમ ધનંજય. ભગવાનનો જેવો શંખનાદ થાય છે, પાંડવોનો જેવો શંખનાદ થાય છે અને આ અલગ અલગ શંખ ફૂંકાય છે અને એવો ખળભળાટ મચે છે કે આકાશ અને પૃથ્વી ઉપર કંપન થાય છે. અને ખાલી આ ભગવાનના શંખના અવાજના કારણે સામેવાળા અડધા લોકોના હાર્ટ ફેલ થઈ જાય છે, હૃદય વિદીર્ણ થઈ જાય છે. હૃદયાની વિદારત, કારણ કે એનો અવાજ એટલો પ્રચંડ હોવાના કારણે અડધાનું તો એમનેમ જ હાર્ટ એટેક થી ત્યાં કાર્યક્રમ પૂરો થઈ જાય છે, શાસ્ત્ર કહે છે. બરાબર, તો આ શંખનાદ થયો. તો આવી રીતના આપણે જોઈએ તો પાંડવોના યુદ્ધ જીતવાના અલગ અલગ કારણો અત્યાર સુધી આવ્યા છે. કયા કયા કારણો છે? તો પેલું ધર્મ ક્ષેત્ર હતું, પાંડવો ધર્મની સાઈડમાં હતા તો જીતવાના હતા. બીજું, અર્જુન પાસે જે રથ હતો 15મા શ્લોકમાં આવ્યો, એ અગ્નિદેવ દ્વારા આપવામાં આવ્યો હતો, એટલે પણ એ ત્રણેય લોકની અંદર વિજય એવા આશીર્વાદ છે. અર્જુનના રથ ઉપર હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે, કપિધ્વજ 20મા શ્લોકની અંદર આવે છે. એના સિવાય શંખનાદ થયો ભગવાનનો. એના સિવાય અર્જુન પાસે જે ગાંડીવ ધનુષ્ય હતું એમાં એક અસ્ત્ર હતું જેનું નામ પશુપતાસ્ત્ર, જે ભગવાન શિવજી દ્વારા અપાયેલું હતું, જે અજય હતું, જેની સામે કોઈ જીતી ના શકે. એના સિવાય ત્યક્ત જીવિતા અપશુકન 9મા શ્લોકમાં હમણાં આપણે જોયું. અને એ દિવસ હતો મોક્ષદા એકાદશી. એકાદશી એને ફળે જે વૈષ્ણવ હોય, એકાદશી એને ફળે છે જે વૈષ્ણવ હોય. એના પછી ભાગ્ય લક્ષ્મી, જ્યાં ભગવાન કૃષ્ણ હોય, જ્યાં નારાયણ હોય, જ્યાં વિષ્ણુ હોય, ત્યાં હંમેશા લક્ષ્મીજી હાજર હોય છે, ભાગ્યના દેવી. તો ભાગ્યની સાઈડ રહેવાનું ને, અને સાક્ષાત ભગવાન જેની સાથે હોય તેનો વિજય તો નિશ્ચિત છે. તો આવા 9 કારણ છે પેલા અધ્યાયની અંદર પાંડવોને જીતવાના 9 કારણો છે. બરાબર. હવે જયારે અર્જુન ભગવાનને કહે છે ભગવાન રથને બંને સેનાની વચ્ચે લઈ લો, તો ભગવાન કે વાંધો નહીં, રથને બંને સેનાની વચ્ચે લઈ લે. અને જેવા અર્જુન સામે, એકચ્યુઅલી ભગવાન કેટલી ચાલાકી કરે છે રથને વચ્ચે લેવામાં. ભગવાન રથ એવી જગ્યાએ જ રાખે છે. જો ભગવાન રથ કર્ણની સામે રાખી શકતા હતા, દુર્યોધનની સામે રાખી શકતા હતા, પણ ભગવાનને રથ એક્ઝેક્ટ સામે રાખ્યો. ભીષ્મ અને દ્રોણનું મોઢું દેખાય ને દુર્યોધનને, એવી રીતના, સોરી અર્જુનને. તો અર્જુને જેવું મોઢું જોયું ને ભીષ્મ અને દ્રોણનું, એટલે અર્જુન તરત જ તેનું ગાંડી મૂકી દે છે, આને કેવી રીતના હું મારી શકું. એટલે અર્જુનના શરીરમાં અલગ અલગ લક્ષણો પ્રગટ થાય છે. ભગવાનનો ભક્ત છે એટલા માટે એ કરુણા એના શરીરમાં પ્રગટ થાય છે, હું નહીં મારી શકું. એના અંગો કંપન થાય છે, મોઢું સુકાઈ જાય છે, હાથમાંથી ગાંડી સરી પડે છે. બરાબર, ઉભા નથી રહી શકતો, ત્વચામાં બળતરા થાય છે. અને અર્જુન યુદ્ધ ના કરવાના ભગવાનની સામે 5 કારણો રજૂ કરે છે. તમારી સામે છે. આ બહુ જ મહત્વનો મુદ્દો છે આ અધ્યાયનો, વેરી ઇમ્પોર્ટન્ટ. આના ઉપર આખી ભગવદ ગીતા ઉભી છે. મેં તમને શ્લોક નંબર પણ આપ્યા છે. પહેલો જે દલીલ અર્જુન ભગવાનને રજૂ કરે છે કરુણા. 28મા શ્લોક થી ચાલુ થાય છે 31 સુધી. 31મા શ્લોક થી અર્જુન બીજું કારણ રજૂ કરે છે, ભગવાન કોઈ આનંદ નથી આમાં. ત્રીજું કારણ છે પાપનો ભય. ચોથું કારણ કૌટુંબિક પરંપરાઓનો નાશ. અને પાંચમું અનિર્ણયતા. આવી રીતના 5 કારણો અર્જુન રજૂ કરે છે, જેમાં પહેલું કારણ છે કરુણા. બરાબર. અને અર્જુન ભગવાનને કહે છે 28મા શ્લોકની અંદર, હે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે, મારું મોં સુકાય છે. વિચાર કરો, આ ભૌતિક જગતની અંદર 100 વાર જમીન માટે પણ ભાઈ ભાઈની હત્યા થઈ જાય છે, જ્યારે અહીંયા અર્જુન બરાબર કહેવાય ને કે છત્રપતિ બનવાના છે, ચક્રવર્તી બનવાના છે. યુધિષ્ઠિર મહારાજ કે એક છત્રની અંદર, એક ચક્રની અંદર બધું એનું શાસન ચાલવાનું છે. બરાબર, આવા મોટા રાજા બનવાના છે, છતાં પણ એમ કે છે કે મારે યુદ્ધ નથી કરવું, હું નહીં કરી શકું. ભગવાનના ભક્તોના લક્ષણ છે. એટલે 3 વ્યક્તિના મનોભાવ તમે જુઓ. ધૃતરાષ્ટ્રને એમ હતું બરાબર કે હવે આ અર્જુન છે નહીં લડે, આપણને રાજ્ય મળી જશે. ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ. દુર્યોધન ચિંતામાં આવી ગયા આટલી સેના જોઈને, અને અર્જુનના દુઃખ છે કે આટલું બધું મૃત્યુ યોગ્ય નથી. એટલે અર્જુન છે ભગવાનનો ભક્ત છે એટલે એને દયા આવે છે. બીજું, અર્જુન જે રીઝન આપે છે એ કહે છે કોઈ આનંદ નથી. અર્જુન કહે છે ભગવાન
જેને મારે બતાવવાનું છે કે અમે રાજા છીએ, ચક્રવર્તી છીએ, જેના માટે અમે આ બધું કરીએ છીએ, તો યુદ્ધ ભૂમિ ઉપર ઊભા છે. એ બધા જ મરી જશે, કોને બતાવવા દઈશું? બધા સગાવાલા તો મરી જવાના છે. બરાબર, તો પછી આ વિજય કે સુખની ઈચ્છા રાખવાનો કોઈ મતલબ નથી. આપણે જો ભૌતિક જગતમાં બર્થડે હોય, સેલિબ્રેટ કરવું હોય, તો સગાવાલાને બોલાવીએ ને, સગાવાલા આવે, મિત્રો આવે, મિત્રોની વચ્ચે આપણને આનંદ આવે ને. બરાબર, એટલે અર્જુન એમ કે છે ભગવાન જીતીને કોને બતાવશું? કોઈ આનંદ તો જેવું કઈ લાગતું નથી. ત્રીજું કારણ અર્જુન કહે છે ભગવાન આ બધાને મારી નાખીશું તો આપણને પાપ નહીં લાગે? પાપ અને પુણ્યનો વિચાર કોણ કરે? જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય, જેને કર્મના સિદ્ધાંતોનો ખ્યાલ હોય, જેને કર્મ, અકર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ, સકામ કર્મ વિશેના જ્ઞાન હોય, જેને 84 લાખ યોનિઓ વિશેનું જ્ઞાન હોય, બરાબર, જેને શાસ્ત્ર વાંચ્યા હોય, એ પાપ અને પુણ્યનો વિચાર કરે. બરાબર, એટલે અર્જુન કહે છે ભગવાન આ બધાને મારી નાખીશું, આપણે કેવી રીતના ખુશ રહીશું? આ બધાને આપણે મારી નાખીશું તો પાપ આપણા ઉપર કાબુ નહીં મેળવે, પાપનું ફળ આપણે ભોગવવું નહીં પડે મારે? અર્જુન એમ પૂછે છે ભગવાનને. અર્જુન આગળ કહે છે ભગવાન બધા જ મરી જશે તો પરંપરાઓનો નાશ નહીં થઈ જાય? આખો રાજવંશનો વિનાશ નહીં થઈ જાય? કોણ શીખડાવશે પિંડદાન કેવી રીતના કરવાનું છે, શ્રાદ્ધની વિધિ કેવી રીતના કરવાની છે? અને આ બધું આગળ જશે તો બધા કુટુંબ અધાર્મિક નહીં થઈ જાય? બધી પ્રથાઓ બંધ નહીં થઈ જાય ભગવાન આગળ જતા જતા? એટલે અર્જુન ભવિષ્યની ચિંતા કરે છે કે આગળ જતા, કારણ કે જે કઈ સંસ્કાર શીખડાવે કાકા, મામા, દાદા, પપ્પા, એ તો બધા હાજર છે યુદ્ધ ભૂમિ ઉપર. પુરુષો તો બધા યુદ્ધ ભૂમિ ઉપર હાજર છે, બધા મૃત્યુ પામશે. બરાબર, તો કોણ નાના નાના બાળકોને શીખડાવશે? છેલ્લે આવતીકાલે 6થા શ્લોકની અંદર, બીજા અધ્યાયમાં અર્જુન કહેશે ભગવાન બધી દલીલો મેં તમારી સામે રજૂ તો કરી, પણ મને સમજાતું નથી કે હું જીતી જાઉં કે પછી એના દ્વારા કે આ બધાનો વધ કરી લઉં. બરાબર, કાંઈ સમજાતું નથી. આઈ એમ કન્ફ્યુઝડ. અને આ શ્લોક સાથે અર્જુન પોતાનું ગાંડીવ નીચે મૂકી દે છે. ભગવાનને કહે છે ભગવાન આના કરતા તું જંગલમાં જઈ અને હું ભિક્ષાટન કરીને ખાઈ લઈશ, પણ મારે યુદ્ધ નથી કરવું. આવી રીતના અર્જુન કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા ભગવાનની સામે રજૂ કરી અને યુદ્ધ કરવાની ના પાડે છે. બરાબર, સેમ આ જે 5 કારણ છે આપણા જીવનના છે. આ 5 કારણો થકી આપણે આપણા મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય જાણતા નથી, ભગવત પ્રાપ્તિ, આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાન તરફ આપણે આગળ વધતા નથી. સેમ ટુ સેમ 5 કારણો છે. બરાબર, તો આપણે તમે લોકો લેવલ 2 માં આવશો ત્યારે જરૂરથી આને આપણા અનુસંધાને પણ સમજવાની કોશિશ કરશો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ.